हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे जय राधा गोविंद राधा गोविंद राधे जय राधा गोविंद राधा गोविंद राधे जय गौरनिताय। हरे कृष्णा। खूब खूब धन्यवाद मानसी माता जी। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा हरे प्रभु जी, कृष्णा दंडवत प्रणाम। हरे कृष्णा। हरि सुंदर हरे प्रभु जी, कृष्ण बीना शाह प्रभु जी, माता दंडवत जी, प्रणाम। नीलपा हरे माता जी, कृष्ण प्रभु महेश जी। कापड़िया प्रभु जी, हरे उर्मिला कृष्ण माता प्रभु जी, जी, ईडल प्रणाम। पाठक माता जी, मित्रविंदा सुमुखी माता जी, हरे कृष्ण नंदीश दंडवत प्रभु, प्रणाम। नैना माता जी, पुष्पा माता जी, जयंत प्रभु, हरे બધાનું ખૂબ कृष्ण। ખૂબ સ્વાગત છે। હરે કૃષ્ણ, हरे कृष्ण વેલકમ। प्रभु जी धन्यवाद। માનસી માતાજી, થેન્ક યુ ફોર નાઇસ કીર્તન। અને યસ, આરતી માતાજી, સુરક્ષા માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે આપ બંનેનું અને ખૂબ ખૂબ આભારી છીએ અમે તમારી અવિરતપણે ચાલતી રહેલી સેવાઓ માટે। થેન્ક યુ। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। દંડવત પ્રણામ। હરે કૃષ્ણ। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ। બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। हरे વેલકમ। कृष्ण प्रभु जी। જી બોલ। આજે આપણો આ જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ થશે। हरे 18મો कृष्ण અધ્યાય, प्रभु जी, લેવલ धन्यवाद 1। प्रणाम प्रभु जी। હરે કૃષ્ણ વિશાલ પ્રભુ, વેલકમ। હરે કૃષ્ણ, સ્વાગત છે। તો આજે અધ્યાય પૂર્ણ થઈ, 18 અધ્યાય ભગવદ્ ગીતાનું તમારા આજે પૂર્ણ થઈ જશે, લેવલ 1। આઈ હોપ કે થોડું ઘણું કંઈક સમજાણું હશે 18 દિવસમાં। થોડું થોડું પ્રેક્ટિકલ જીવનમાં ઉતારવાની કોશિશ તમે લોકોએ કરી હશે। પેલો પ્રેક્ટિકલ ભગવાનનું નામ જપ, બીજો પ્રેક્ટિકલ ભગવાનને ભોગ લગાડીને પ્રસાદ ગ્રહણ કરો। બસ અત્યારે આટલી બેઝિક શરૂઆત તમે લોકોએ કરી હશે, બરાબર? ના કરી હોય તો શરૂઆત કરી દેજો। શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક, પ્રેમપૂર્વકની પ્રાર્થના, મંગલાચરણ આપણે બધા સાથે મળીને અર્પણ કરશું। શ્રી ગુરુદેવ મહારાજ की जय, श्री प्रभुपाद की जय, श्री राधा गोविंद भगवान की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी निति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर
श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम, राम राम हरे हरे। हरे कृष्णा प्रभु जी। हरे हरे कृष्ण प्रभु जी। कृष्ण हरे हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु दंडवत जी। प्रणाम। वेलकम परेश शाह प्रभु जी, हरे वेलकम। कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे हरे कृष्ण भूमि कृष्णा जोशी प्रभु जी माता जी, दंडवत ललित प्रणाम कुमार प्रभु। वेद प्रभु, लता हरे माता जी, हरे अमित वोरा प्रभु, हरे कृष्ण हिरल प्रभु जी। पटेल माता जी, हरे कृष्ण। हरे आसना कृष्ण। शाह माता जी, हरे कृष्ण। सुलोचना माता जी, भूमिका माता जी, गीता प्रिया व्रजरानी माता जी, देन હરી લીલા દેવીદાસી માતાજી, હરી બોલ। પહેલી વાર નામ સાંભળી રહ્યો છું એકચ્યુઅલી। राम राम જગન राम માતા प्रभु। જય श्री माताजी, दंडवत हरे प्रणाम कृष्ण। प्रभु जी। धन्यवाद प्रणाम जिज्ञासा माताजी, जिग्नेश जय गोसाई कृष्ण प्रभु, प्रभु जी। हरे कृष्ण, वेलकम। रतिलाल प्रभु, वेलकम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। अमरीश नाथ कृष्ण प्रभु जी, हरे हरे कृष्ण, कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। सोहिनी माताजी, शोभना वोरा माताजी, शरद जोशी प्रभु, विक्रम पंड्या प्रभु, विश्व सोरठिया प्रभु, એન્ડ સુરેશ પ્રભુ, ઘણા બધા લિસ્ટ બહુ લાંબુ છે। તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ, શ્રીમદ ભગવદ્ ગીતા 18મો અધ્યાય લેવલ 1 ની ચર્ચાઓમાં ભાગ લેવા માટે આપ સૌનું સ્વાગત છે। અત્યાર સુધી 17 અધ્યાય આપણે પૂર્ણ કર્યા છે। ગઈકાલે ભગવદ્ ગીતા પૂર્ણ થઈ ગઈ, તમને લોકોને ખ્યાલ છે ને? શું કન્ક્લુઝન આપ્યું 17મા અધ્યાયના અંતે ભગવાને? વોટ ઇઝ ધ કન્ક્લુઝન ઓફ શ્રીમદ ભગવદ્ ગીતા એટ ધ એન્ડ ઓફ ચેપ્ટર 17? યજ્ઞ બોલો. દાન અને તપ છોડવાના નથી આપણે। નહીં, એવું હરિઓમ કન્ક્લુઝન તત્સત। ક્યાં આપ્યું છે ગઈકાલે? કાંઈ એવી ચર્ચા જ નથી થઈ, યજ્ઞદાન તપ નથી છોડવાના, એવું ક્યાં કહ્યું છે? કન્ક્લુઝન ગઈકાલે શું આપ્યું? હરિઓમ હરિઓમ તત્સત। હા, ઓમ તત્ સત। ભગવાને ગઈકાલે આપણને કન્ક્લુઝન આપ્યું। ઓમ સર્વવ્યાપક તત્ છાંદોગ્ય ઉપનિષદ તત્વમસી, તેમના માટે સત એટલે કે જે સંપૂર્ણપણે શાશ્વત છે, બરાબર? તો એવા ભગવાન માટે બધું જ કરવાનું, એ અલ્ટિમેટલી ભગવદ્ ગીતાનો સાર, એટલે કે બધું જ જે કઈ કરીએ સવારથી લઈને રાત સુધી બધું કૃષ્ણ માટે થવું જોઈએ, સેન્ટરમાં કૃષ્ણ હોવા જોઈએ। આજ ભગવદ્ ગીતાનો સાર છે। તો ગઈકાલે ભગવદ્ ગીતા અહીંયા પૂર્ણ થઈ ગઈ છે। આજે 18મો અધ્યાય, ત્યાગની પૂર્ણતા અથવા મોક્ષ સંન્યાસ યોગ। અચ્છા, મોક્ષ સંન્યાસ યોગનો અર્થ શું થાય? લોકો આ અધ્યાય, ખાસ તો મૃત્યુ શૈયાની નજીક હોય એવા સગાવાલાની બાજુમાં બેસી અને આ અધ્યાય વાંચતા હોય। શું કામ વાંચતા હોય છે? બોલો। આ અધ્યાય શું કામ વાંચે? 18મો અધ્યાય બધા મૃત્યુ શૈયાની નજીક હોય ત્યારે લોકો વાંચતા હોય છે। વાય? પ્રભુજી, કેમ કે 84 લાખની યોનિમાંથી આત્માનો અંતિમ વિચાર કૃષ્ણ ભગવાન પ્રત્યે હોય, એના મસ્તિષ્કમાં અને એના વિચારોમાં ફક્ત ભગવાનની હોય, છવી હોય, એવા આશય। તો બીજા પણ અધ્યાય પણ વાંચી શકાય ને, બરાબર? તો આ મોક્ષ સંન્યાસ યોગ શું કામ વાંચવામાં આવે સ્પેશિયલી આ 84 અધ્યાય? લાખના 84 હા, લાખના ફેરામાંથી મુક્તિ મળે માટે। મોક્ષ મળી જાય એટલા માટે। હા, બીજું? મોહ જન્મ માયાથી મૃત્યુમાંથી અલિપ્ત થઈ શકે। નહીં, પછી તો ક્યાં મોહ માયા, મૃત્યુ આવી ગયું ને। હવે ક્યાં એની પાસે સમય હતો મોહમાં પડવાનું, માયામાં પડવાનું? કાર્યક્રમ પૂરો થઈ ગયો, સમાપ્ત, બરાબર? તો જેમ મહેશ કાપડિયા પ્રભુએ કીધું એમ કે લોકોને એમ છે કે આ અધ્યાય છે એ મોક્ષ અપાવનારો અધ્યાય છે। આવું જ છે ને, તમને લોકોને આવું જ છે ને કે મોક્ષ સંન્યાસ યોગ એટલે છેલ્લે આ અધ્યાય વાંચીએ તો જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જાય। પણ આ અધ્યાયનું જે ટાઇટલ છે ને એની અંદર જવાબ છે, મોક્ષ સંન્યાસ યોગ। ભગવદ્ ગીતાની પૂર્ણતા, ત્યાગની પૂર્ણતા એ છે કે અલ્ટિમેટલી તો મોક્ષ થી પણ સંન્યાસ લેવાનો છે, મોક્ષ થી પણ સંન્યાસ। વચ્ચે આપણને મહેશ કાપડિયા પ્રભુએ પૂછ્યું હતું ને કે પ્રભુજી, તો મોક્ષની કામના નહીં કરવાની? જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટવું, તો મોટા મોટા સંતો મહંતો તો અલ્ટિમેટલી મોક્ષની કામના માટે તો બધું કરી રહ્યા છે ને, કે બસ હવે ફરીથી 84ના ફેરામાં નથી આવવું, તો મોક્ષની કામના નહીં કરવાની? હા, એકચ્યુઅલી છેલ્લો અધ્યાય જ કહેવા માંગે છે કે મોક્ષ થી પણ સંન્યાસ એવો જે યોગ છે એ ભક્તિ છે। સમજ્યા તમે? છેલ્લો અધ્યાય ભગવાને કહેવા માંગે છે કે મોક્ષની કામના પણ નહીં, મોક્ષ થી પણ સંન્યાસ,
કારણ કે જો શરૂઆતમાં ભક્તિમાં આવે તો તમે જોયું હશે કે બીજા ત્રીજા અધ્યાયમાં ભગવાન એમ કીધું કે તમારે કર્મ તો કરવું પડશે, નિયત કર્તવ્ય કર્મ વગર તમારું જીવન વ્યાપન નહીં થાય, કર્મયોગ, બરાબર. પછી ભગવાને આગળ જતા એમ કીધું કે ભાઈ કર્મ કરવાનું પણ એવી રીતના કરવાનું કે સ્વાર્થ ના હોવો જોઈએ એની અંદર, આસક્તિ છોડીને તમે લોકો કર્મ કરો, આ રીતના વાત થઈ, બરાબર. પછી આગળ જતા જતા આપણને ખ્યાલ આવ્યો કે નહીં, આપણે તો એ રીતના કર્મ કરવાનું છે કે જન્મ મૃત્યુમાંથી છૂટી જાય ફરીથી. ભગવાને વારંવાર કીધું અને આપણને સમજાવવાની કોશિશ કરી કે 84 લાખના ફેરા છે અને આપણે ફસાયેલા છીએ, માયાદેવીના બંધનમાં આપણે છીએ, અને આપણે આ માયાદેવીના ગોલમાંથી બહાર નીકળવાનું છે. દેવીએ શામ ગુણમયી મમ માયા દુરતયા મામેવ પ્રપદ્યંતે માયા મેતામ તરંતી. તો માયાથી કોણ તરી જાય? તો કે જે મારો ભક્ત બની જાય એ. આ બધું આપણે ભણી ગયા, બરાબર. મતલબ મોક્ષ માટે કે માયામાંથી પણ બહાર નીકળી જવું, જન્મ મૃત્યુમાંથી બહાર નીકળવું. પણ જ્યારે ભગવાનનો ભક્ત એ લેવલ સુધી પહોંચે, એડવાન્સ લેવલ સુધી પહોંચે, ત્યારે આ વિચારવાનું પણ બંધ કરી દે કે મને મોક્ષ મળે, કે મને ફરીથી જન્મ આયા ન મળે, એ વિચારવાનું બંધ કરી દે. એને કહેવાય મોક્ષ સંન્યાસ યોગ. પછી એને કોઈ લેવા દેવા નથી. પછી રાખે કૃષ્ણ મારે કોઈ, બરાબર. કૃષ્ણની ઈચ્છા હોય તો મારે, બરાબર, મને કોઈ વાંધો નથી, ને કૃષ્ણની ઈચ્છા હોય તો મને રાખે તોય મને કોઈ ઈચ્છા નથી, બરાબર. હું તો મારો ગોલ એ છે કે મારા કૃષ્ણ કઈ રીતના પ્રસન્ન થાય છે. મોક્ષ સંન્યાસ યોગ જે ભાવ છે એ અલ્ટિમેટલી ગોપીઓનો ભાવ છે, સર્વશ્રેષ્ઠ ભાવ છે, કે જેમાં મોક્ષની પણ કામના નથી. તો જે ચતુર્થ પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આની ચર્ચાઓ છે બધી જગ્યાએ. જ્યાં પણ, બરાબર, જેટલા પણ શાસ્ત્રો લઈ લો તો ચર્ચા છે ને છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, બરાબર. પણ અહીંયા ભાગવતમ અને ભગવદ ગીતાની અંદર એ ચર્ચા નથી. ભાગવતમની અંદર પંચમ પુરુષાર્થની ચર્ચા છે. પંચમ પુરુષાર્થ શું છે? પંચમ પુરુષાર્થ એ છે કે ધર્મ, અર્થ, કામ અને છેલ્લે મોક્ષની કામના રહે. અને મોક્ષની કામના નીકળી જાય ને એક જ વસ્તુ રહે, એને કહેવાય પ્રેમ, ભગવાન પ્રત્યેનો. એ પંચમ પુરુષાર્થ છે, કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ. એટલા માટે જુઓ ને, મોટા મોટા સંતો, મહંતો, બરાબર, એને કોઈ મોક્ષની કામના હોતી નથી. તમે જુઓ ને, નરસિંહ મહેતાના ભજન તમે લોકો સાંભળતા હશો, અને આપણે તો સૌરાષ્ટ્રમાં છીએ તો આપણી તો નજીક છે બહુ નરસિંહ મહેતા, અને આપણે તો ગુજરાતી ભાષા આપણને આવડે છે. નરસિંહ મહેતાના ભજન જોવો ને શું કે છે નરસિંહ મહેતા? ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, પુણ્ય કરી અમરા પુરી પામ્યા, અંતે 84 માહી રે. ગમે એટલા પુણ્ય કરીએ, નરસિંહ મહેતાને ખબર હતી, સકામ કર્મ ગમે એટલા કરી લો, પુણ્ય ગમે એટલા કરી લો, દાન ગમે એટલા કરી લો, અંતે 84 માહી રે. 84 માં જ આવવું પડશે. નરસિંહ મહેતાને એ ખબર છે, વિચાર કરો. ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશાંતિ, એને ખબર છે ગમે એટલા દાન કરો, પુણ્ય કરો, મૃત્યુ લોકમ વિશાંતિ. તો આગળ શું કે છે નરસિંહ મહેતા? હરિના જન તો મુક્તિ ન માગે, હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મો જન્મ અવતાર રે. માગે જન્મો જન્મ અવતાર, ભલે વારંવાર જન્મ થાય, વારંવાર જન્મ. શેના માટે જન્મ થવો જોઈએ વારંવાર? નિત સેવા નિત કીર્તન ઓછવ. નિત સેવા, સેવા મળવી જોઈએ, તમારું કીર્તન મળવું જોઈએ. નિરખવા નંદ કુમાર રે, નંદ કુમારને નિરખવા છે, કૃષ્ણને પ્રેમ કરવો છે, કૃષ્ણને જોવા છે, કૃષ્ણનું દર્શન કરવું છે. એના માટે વોટ એવર, ગમે એટલા જન્મ થાય, કોઈ પણ યોનિમાં જન્મ થાય, ઉપરની યોની, નીચેની યોની, અરે નરકમાં જન્મ થાય તો પણ ગોપીઓનો ભાવ શું છે? ભગવાનને ઓલું માથું દુખે છે, તમે બરાબર, તમને બરાબર આપણે વારંવાર કથા લીધી છે ને, નારદજી જાય છે ભગવાન પાસે, ભગવાન કે માથું દુખે છે, કઈ રીતના મટાડશો? તો કે ભાઈ મારા ભક્તોના ચરણ કમળની ધૂળ હું માથે લગાવી દઉં ને તો મને માથું તરત ઉતરી જાય. તમારા એ કે તમારા ચરણ, નારદજી કે એવું થોડું કરવું કે હું તમારો ભક્ત છું, મારા પગની ધૂળ તમારા માથા ઉપર? ના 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 ભગવાન, એ તો ના થાય, કે ઘોર અપરાધ છે, તો નહીં કરી શકાય. નારદજી બધા પાસે જાય છે, બરાબર, ભગવાનની બધી પટરાણીઓ પાસે જાય છે, 5 પાંડવો પાસે જાય છે, મહાન સંતો ભક્તો બધા પાસે જાય છે. છેલ્લે નારદજીને એમ થાય છે કે લાવ ને હવે વ્રજમાં આટો મારી આવું, ગોપીઓ પાસે જાવ.
બરાબર, કદાચ ભગવાનનું માથું દુખે ગોપીઓ આપે તો. બાકી બધાએ ના પાડી દીધી કે શું વાત કરો છો, કે આપણા ચરણ કમળની રજ ભગવાનના માથે ચડે, આપણે તો કરોડો જન્મ સુધી નરકમાં રહેવું પડે, આટલો મોટો અપરાધ થઈ જાય, ભગવાન ઉપર આપણી ધૂળ પગની. કોઈએ ના આપ્યું. ત્યારે નારદજી ગોપીઓ પાસે જાય છે અને ગોપીને કહે છે કે તમારા કૃષ્ણના માથું દુખે છે. ત્યાં તો ગોપીઓ બરાબર બે બાકડી થઈ જાય છે કે કેવી રીતના મટાડી શકાય. નારદજી કે સાંભળો સાંભળો, સોલ્યુશન તો ભગવાન આપ્યું છે. શું સોલ્યુશન? તો કે જો તમે તમારા ચરણ કમળની રજ આપો અને ભગવાનના માથે લગાડી દઈ ને તો તરત માથું ઉતરી જાય. ગોપીઓ તો બીજું શબ્દ સાંભળવા માટે ઉભી નથી રહેતી, તરત જ બધી પગમાંથી બધી રજ ઢગલો કરીને આપે, આ લઈ જાઓ. નારદજી કે એક વાત તો સાંભળો, એ કે ભગવાનના માથા ઉપર આપણી ચરણ કમળની રજ ચડે તો આપણે લાખો વર્ષો સુધી નરકમાં સબડવું પડે. ગોપીઓ કે કોઈ ચિંતા નથી, કદાચ અબજો વર્ષો સુધી પણ નરકમાં સબડવું પડે, પણ એનાથી અમારા નંદ કુમારને એક ક્ષણ માટે પણ રાહત મળતી હોય ને તો અમે કરવા માટે તૈયાર છીએ. આ ગોપીઓનો ભાવ છે. એ છે મોક્ષ સંન્યાસ યોગ અલ્ટિમેટલી. બરાબર, એટલે આ મોક્ષ માટેનો ખરેખર અધ્યાય જ નથી. મૃત્યુની સમીપ લોકોની બાજુમાં અધ્યાય વાંચવામાં આવે. શું કામ? તો કે મોક્ષ મળી જાય, જન્મ મૃત્યુ ચક્કરમાં એના માટેનું ચેપ્ટર જ નથી. આ ચેપ્ટર એનું નથી. ચેપ્ટર મોક્ષ થી પણ પરે જવાની આ વાત છે, મોક્ષ સંન્યાસ યોગ. અર્જુન પેલા શ્લોકની અંદર ભગવાનને વાત કરે છે, પૂછે છે. એકચ્યુઅલી ભગવદ્ ગીતા ગઈકાલે પૂરી થઈ ગઈ, બરાબર. તો હવે અર્જુન ભગવાનને કે છે કે ભગવાન થોડાક હજી પ્રશ્ન તો બાકી છે. એટલે એક જ શ્લોકની અંદર અર્જુન 3 સંબોધન કરે છે. મહાબાહો, કેસી નિષુદન, ઋષિકેશ, 3 સંબોધન કૃષ્ણને કરે છે. ઉભા રહો હે મહાબાહો, એ કેસી નિષુદન, હે ઋષિકેશ. થોડા પ્રશ્ન હજી બાકી છે. ભગવાન કે હાલો ભગવદ્ ગીતા પૂરી થઈ ગઈ, ભાઈ તાર શું કરવાનું, યુદ્ધ કરવું છે નથી કરવું, રથ કઈ બાજુ વાળવાનું, બોલતું. ભગવાન તૈયાર થઈ ગયા, બરાબર ને. અર્જુન કે ના ના પ્રભુ, થોડા પ્રશ્ન બાકી છે. મારે જાણવું છે કે ત્યાગમય જીવન એટલે શું, સંન્યાસ આશ્રમ એટલે શું, મારે એના વિશે જાણવું છે. અને બીજું, સંન્યાસનો ઉદ્દેશ્ય શું છે? લોકો સંન્યાસ તો લઈ લે છે, સમાજની અંદર કેટલાય બધા સંન્યાસીઓ જોવા મળે, કેટલાય ત્યાગી વૈરાગી બાવા સાધુ જોવા મળે. પ્રભુ એનો ઉદ્દેશ્ય શું છે? સંન્યાસ શું કામ લેવો જોઈએ? અલ્ટિમેટલી ભગવાનને પ્રશ્ન પૂછે છે. આ અધ્યાય કન્ક્લુડિંગ ચેપ્ટર કહેવામાં આવે છે કે અલ્ટિમેટલી ત્યાગની પૂર્ણતા અહીંયા થાય છે કે બધું જ કૃષ્ણને સમર્પણ કરી દેવું, એટલે ત્યાગની પૂર્ણતા, એને કહેવાય મોક્ષ સંન્યાસ યોગ. જે કઈ છે એ કૃષ્ણને સેવામાં સમર્પિત કરી દેવું, બધું જ, વોટ એવર. બરાબર. એટલે અર્જુન ભગવાનને કહે છે, ભગવાન તમે મને કહો કે સાચો ત્યાગની પૂર્ણતા એટલે શું? તમે આની પહેલા ભગવાને આ બધા જવાબ આપી દીધા છે, તમે આમ જોવા જાઓ તો. બરાબર, કે સાચો ત્યાગ શું, સાચો સંન્યાસની વ્યાખ્યા ભગવાને, તમે જોવો ને 6ઠો અધ્યાયનો 1લો શ્લોક ખોલો ને, ભગવાન ત્યાં જ આપ્યું છે. બરાબર, કોને યોગી ને કોને સંન્યાસ કહેવાય, 6.1 આન્સર ત્યાં આપી જ દીધો છે. પણ આ અધ્યાયમાં ઘણું બધું રિવિઝન અર્જુન કરાવે છે, બરાબર, આપણા માટે. ભગવાન કહે છે અર્જુનને કે અર્જુન, ભૌતિક ઈચ્છા ઉપર આધારિત જે કર્મ લોકો કરે છે એને છોડી દે તો વિદ્વાનો એવું માને કે સંન્યાસ છે. ઘણા બધા એમ કે માથાકૂટમાં નથી પડવું, સંસાર ભાઈ બરાબર, આ બ્રહ્મ સત્ય જગત મિથ્યા, આની અંદર કઈ મગજમારી કરવી નથી, કામ નથી કરવું, ધંધો નથી કરવો, છોડો. તો આ ભૌતિક ઈચ્છા ઉપર આધારિત કર્મ તો છોડી દીધા. વિદ્વાન લોકો કદાચ ભગવાન કે આને સંન્યાસ કહેતા હશે, ભગવાનનો પોતાનો આ મત નથી, આ મત વિદ્વાન લોકોનો આપ્યો છે. પણ ભગવાન કહે છે અર્જુન, પણ ખરા અર્થમાં જે બુદ્ધિશાળી લોકો હોય ને, એ સાચો સંન્યાસ કે સાચો ત્યાગ એને કે કર્મોના ફળનો ત્યાગ કરવાની વાત છે, કર્મનો ત્યાગ કરવાની વાત નથી. કર્મ તો કરવાનું છે, પણ કોની પ્રસન્નતા માટે? ભગવાનની પ્રસન્નતા માટે. પ્રભુપાદ 70 વર્ષની ઉંમરે અમેરિકા ગયા, રસ્તામાં 2 વાર હાર્ટ એટેક આવી ગયા. તો પ્રભુપાદ ધારે, બરાબર ને, આચાર્ય, આપણા ફાઉન્ડર આચાર્ય, જેને હમણાં વિશ્વગુરુની ઉપાધિ આપવામાં આવી, તો એ ધારે ને તો વૃંદાવનમાં એક સરસ મજાનો આશ્રમ બનાવીને ત્યાં બેસી અને પોતાની સાધના કરી શકતા હતા આરામથી. કારણ કે ઉંમર 70 વર્ષની ઉંમર છે. આપણા ઘરમાં 70 વર્ષના કોઈ દાદા દાદી હોય તો પૂછી જોવો, એ બીજા ગામમાં પણ એની મેળે જવા માટે બહુ વિચારે નહીં. રાજ્ય છોડવાની વાત તો બહુ દૂર છે, બરાબર, બીજા સિટીમાં મોકલો ને તો એમ કે ભાઈ આ વ્યવસ્થા કરજો, ઓલી વ્યવસ્થા કરજો, બરાબર. તો આપણા આચાર્ય પ્રભુપાદ વૃંદાવનની અંદર એક સરસ મજાનો આશ્રમ બનાવી, અને આમે દામોદર મંદિરમાં રહેતા હતા. તમે આજે પણ જાઓ રાધા દામોદર મંદિરમાં, ત્યાં છે પ્રભુપાદનું, બરાબર, કોટેજ. તો ત્યાં રહી શકતા હતા એ.
પોતાનું નામ જપ કરી શકતા હતા, પોતાની ભક્તિ કરી શકતા હતા, અને શરીર છૂટે તો ભગવત ધામ જવાના હતા, એમાં કોઈ શંકા નથી. પણ એને એવું ના કર્યું. બરાબર, એને વૃંદાવન છોડ્યું. જેના માટે લોકો લલાયત છે કે વ્રજમાં અમને વાસ મળે. બરાબર, પ્રભુપાદ વ્રજ છોડીને અમેરિકા ગયા. વિચાર તો કરો, ક્યાં વૃંદાવન અને ક્યાં અમેરિકા, ક્યાં માયા નગરી અને ક્યાં ભગવાનનું ધામ છોડીને અમે. શું કામ? કારણ કે ભગવાને કીધું છે કે સાચો સંન્યાસ શું છે, સાચો ત્યાગ શું છે, ને મોક્ષ સંન્યાસ યોગ કોને કહેવાય. કર્મ સંન્યાસ યોગ આપણે 5મો અધ્યાય ભણીએ, કોને કહેવાય? ભગવાને સમજાવ્યું છે. ભગવાનનો ભક્ત આ દુનિયાની અંદર ક્યાંય પણ રહે તો પણ એ વૃંદાવનમાં છે. બરાબર, વ્રજની અંદર છે, જ્યાં ભગવાનનું નિત્ય કીર્તન થાય છે, મંગલા આરતી થાય છે, ભગવાનનું ધામ છે, વૃંદાવન છે. ભગવાન ગયા. તો ત્યાગ એટલે એવું નહીં બધું છોડી દેવું. એટલે ભગવાન હવે ઓર્ડર આપે છે કે યજ્ઞ, દાન અને તપ તો એવી વસ્તુ છે કે આનો ક્યારે ત્યાગ ના કરવો જોઈએ. નેવર એન્ડ એવર ન ત્યાજ્યમ. ડાયરેક્ટ ઓર્ડર છે. 3 વસ્તુ ક્યારે નહીં છોડવાની. પણ કેવી રીતના કરવાની છે? તો ભગવાન કે આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર. યજ્ઞના પ્રકાર 17મા અધ્યાયમાં ભણી ગયા છીએ. દાનના પ્રકાર 17મા અધ્યાયમાં ભણી ગયા છીએ. કયું દાન સર્વશ્રેષ્ઠ છે, કયો યજ્ઞ સર્વશ્રેષ્ઠ છે, આ આપણે ભણી ગયા છે. અને બીજું કર્મ કઈ રીતના કરવાનું છે, તો એ આપણે 3જો અધ્યાય 5મો અધ્યાય 2 ભણી ગયા. અને એમાં આપણે જોયું કે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, કે કૃષ્ણ પ્રીત્યાર્થે કરવામાં આવેલું એકમાત્ર કર્મ છે, એ જ તમારા કર્મનું બંધનનું કારણ બનશે નહીં. કૃષ્ણ પ્રીત્યાર્થે કરવામાં ન આવેલું કોઈ પણ કર્મ હોય, ભૌતિક પ્લેટફોર્મ ઉપર ગમે એટલું સારું લાગે. આની પેલા મહેશ કાપડિયા પ્રભુજીએ પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ એક સંત છે, પ્રભુજી બહુ એને સારું કામ કર્યું, બરાબર, ખૂબ દાન ને બધું કર્યું, પણ હું એમ કહું કે કૃષ્ણ પ્રીત્યાર્થે, કૃષ્ણ જેના સેન્ટરમાં નથી એવું કરવામાં આવેલું કોઈ પણ કર્મ છે પાપથી પ્રભાવિત છે. બરાબર, એ જે કર્મ કરી રહ્યા છે એ પણ પાપથી પ્રભાવિત થાય છે, અને એનો જે ફાયદો ઉઠાવી રહ્યા છે એ પણ પાપથી પ્રભાવિત એમાં થાય છે. કારણ કે એમાં યજ્ઞ ચક્ર પૂરું થયું નથી. જે આપણે, બરાબર, આપણે લોકો 4થા 5મા અધ્યાયમાં યજ્ઞ ચક્ર ભણીએ છીએ. યજ્ઞ ચક્ર પૂરું ના થવાના કારણે એ પાપથી પ્રભાવિત છે. પાપથી પ્રભાવિત હોવાના કારણે ભૌતિક જગતમાં કરેલું કોઈ પણ સારું કાર્ય જે બહારથી સારું લાગે, એ કોઈ દાન હોય, પુણ્ય હોય, કઈ પણ, એ કેવું છે? પાપથી પ્રભાવિત છે. પાપથી પ્રભાવિત છે, તો ફસાવાના કારણ છે. તો આ 3 વસ્તુ ભણી ગયા છે. યજ્ઞ, દાન અને તપ. તપ કઈ રીતના કરવાનું છે, આ 3 વસ્તુ આગળ ભણી ગયા છે. કર્મ કેવી રીતના કરવાનું, અવશ્ય કરવા જોઈએ, પણ એમાં એટેચમેન્ટ વગર કરવા જોઈએ, મારી ફરજ સમજીને. એટલા માટે જયારે દક્ષ પ્રજાપતિ યજ્ઞ કરતા હતા અને એ યજ્ઞ અધૂરો રહ્યો, કારણ કે ભગવાન શિવજીનું અપમાન કર્યું. તમને ખ્યાલ છે, દક્ષ પ્રજાપતિ એ વિષ્ણુના ઉપાસક હતા, પણ જયારે ભગવાન શિવજી નું અપમાન કર્યું તો વિષ્ણુ ભગવાન પણ એમને બચાવવા માટે ના આવ્યા. શું કામ? તો કે શાસ્ત્રની અંદર લખ્યું છે કે સૌથી મોટો અપરાધ છે એ કયો અપરાધ છે? સૌથી મોટો અપરાધ ચોરી કરવી એ વૈષ્ણવના ભક્તોની અપરાધ. વૈષ્ણવ અપરાધ. વૈષ્ણવ અપરાધ સૌથી મોટો અપરાધ છે, એ વૈષ્ણવ અપરાધ છે, સૌથી મોટો. જો બીજા બધા જ અપરાધો, ભગવાનની સેવામાં પણ કઈ તમારા મારાથી અપરાધ થાય તો એનું સમાધાન નામ જપથી થાય. બરાબર, તમે ઘરે ભગવાનને શ્રૃંગાર કરતા હોય, કઈ ભૂલ રહી ગઈ, બરાબર, તમે ભોગ લગાડો છો, ભોગ લગાડવામાં, ભોગ બનાવવામાં કઈ ભૂલ રહી ગઈ છે, વોટ એવર, ઇવન નામ જપ કરવામાં ભૂલ રહી ગઈ છે, તો સ્વાભાવિક છે, શરૂઆતમાં તો અપરાધ સહિત જ આપણાથી નામ થાય છે. નામ જપના જે 3 તબક્કા છે તમને ખ્યાલ છે, તો અપરાધ સહિત જ. પણ છતાં એ બધા જ અપરાધ સહિત આ બધી જ પ્રોસેસ છે, એનું નિરાકરણ નામ જપ છે. નિરાકરણ વધુમાં વધુ ચેન્ટિંગ, નામ જપ છે. પણ એક અપરાધ એવો છે કે જે નામ જપથી પણ નથી જતો, એ અપરાધ છે વૈષ્ણવ અપરાધ. વૈષ્ણવના શિરે કરેલો અપરાધી માત્ર એ વૈષ્ણવના ચરણે પડી અને ક્ષમા માંગવાથી જ એમાંથી બહાર નીકળી શકાય. દક્ષ પ્રજાપતિથી વૈષ્ણવ શિરમોર એવા વૈષ્ણવા નામ યથાસંભો. ભગવાન મહાદેવનું અપમાન થયું, મહાદેવે એનું ગળું કાપી નાખ્યું. બરાબર, શું કામ? પનિશમેન્ટ આપવા માટે. ખબર પડવી જોઈએ, બરાબર, એક વૈષ્ણવ કેવો હોવો જોઈએ એ. કારણ કે શિવજી આપણા આદિ ગુરુ છે, આદિ પિતા પણ છે અને ગુરુ પણ છે. તમને ખબર છે ને, એક રુદ્ર સંપ્રદાય ભગવાને ચાલુ કર્યો છે મહાદેવે,
જેમ બ્રહ્માજીએ એક બ્રહ્મ સંપ્રદાય કર્યો, તો શિવજીએ રુદ્ર સંપ્રદાય. તો શિવજી આદિ ગુરુ પણ છે અને શિવ અને શક્તિના પ્રયત્નથી આપણે આ જગતમાં આવ્યા છીએ, એટલે માતા પિતા પણ છે. તો એક એક્ઝામ્પલ એસ્ટાબ્લિશ કરવા માંગે છે કે આપણાથી ભૂલે ચૂકે વૈષ્ણવ અપરાધ થવો ના જોઈએ. બરાબર. દક્ષ પ્રજાપતિને પછી બકરાનું માથું ફિટ કરે છે. કેટલા મોટા સર્જન હશે શિવજી, તમે વિચાર કરો. અત્યારના ડોક્ટરો કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવી હોય તો પરસેવો વળી જાય, અને શિવજીએ આખું માથું ટ્રાન્સપ્લાન્ટ કર્યું હતું, હેડ ટ્રાન્સપ્લાન્ટ. બરાબર. અત્યારના વૈજ્ઞાનિકો એમ કે છે કે બુદ્ધિ છે એ મગજની અંદર રહે છે. બુદ્ધિ છે ક્યાં રહે છે? મગજમાં રહે છે. જ્યારે આયુર્વેદ અને શાસ્ત્ર એવું કે છે કે બુદ્ધિ છે એ હૃદયમાં રહે છે. મનનું સ્થાન, ચિત્તનું સ્થાન હૃદયમાં છે. ભગવાન પરમાત્માનું સ્થાન ક્યાં છે? હૃદયમાં બિરાજમાન છે. અને આ એક્ઝામ્પલ થી આપણે ખબર પડે કે બકરાનું માથું દક્ષ પ્રજાપતિને ફિટ કર્યું તો બુદ્ધિ બકરાની નો થઈ ગઈ એની. બુદ્ધિ પ્રજાપતિની હતી એ જ રહી, નહીતર બુદ્ધિ બદલાઈ જવી જોઈતી હતી ને. બરાબર. આયુર્વેદમાં સેમ વસ્તુ લખી છે. આયુર્વેદની અંદર તમે સારી સ્થાન વાંચો, હૃદયની બે જગ્યાએ બે અલગ અલગ વ્યાખ્યા છે. સારી સ્થાનની અંદર તમે વાંચો, બરાબર, તો અહીંયા હૃદયને એક અંગ તરીકે લીધું છે. અને એ જ વસ્તુ તમે પદાર્થ વિજ્ઞાનની અંદર વાંચો, આયુર્વેદનો એક વિષય છે પદાર્થ વિજ્ઞાન. પદાર્થ વિજ્ઞાનની અંદર તમે વાંચો તો ત્યાં હૃદય નું જે સ્થાન છે અહીંયા આપ્યું છે, એની અંદર મન, ચિત્ત, પરમાત્મા અને આત્માનું સ્થાન ત્યાં બતાવેલું છે આયુર્વેદની અંદર. કારણ કે આયુર્વેદ છે ભગવાનના મુખમાંથી નીકળેલું જ્ઞાન છે. ઓકે. તો ભગવાન આપણને સમજાવે છે કે આ ક્યારે છોડવું જોઈએ નહીં. એટલે શિવજી ફરીથી આવે છે ને યજ્ઞ પૂર્ણ કરાવે છે. બરાબર. તો ત્યાગ એટલે શું? ત્યાગ કેવી રીતના કરવાનો આ સમજવું જોઈએ. એવું નહીં કે ત્યાગ એટલે બધું છોડી દેવાનું. ભાઈ અમે તો ભાઈ સંસાર છોડી દીધો, હવે કે હવે અમારે કઈ માળા કરવાનું ન હોય, મંદિરે જવાનું ન હોય, અમારે કઈ દાન એટલે કે જ્ઞાનનું અમારે કઈ દાન કરવાનું ન, અમારે કોઈ તપશ્ચર્યા કરવા. કેટલા એવા સાધુ જોવા મળે છે ને સમાજની અંદર આપણને, જેની પોતાની કોઈ તપશ્ચર્યા નથી, ખાલી એક સમાજ ઉપર બોજારૂપ બનીને રહે છે. બરાબર. ભગવાને ના પાડી છે કે સંન્યાસ નો મતલબ એ છે કે એની પાસે એક ક્ષણ માટેનો સમય ના હોય સંન્યાસી માટે. બરાબર. આપણા ગોસ્વામીઓ જુઓ, સડ ગોસ્વામી આચાર્ય વૃંદાવનની અંદર 1 કલાક નહોતા સૂતા, 24 કલાકમાંથી 1 કલાક નહોતા સૂતા. આપણા પ્રભુપાદ જુઓ, બરાબર, 1 થી 1.5 કલાકની માંડ ઊંઘ લેતા હતા, એનાથી વધારે ઊંઘ નહોતા લેતા. રાત્રે 12 વાગે ઉઠી જાય, રાતના 12 વાગ્યાથી લઈને સવાર સુધી બુક્સ લખતા. બરાબર. એ બુક્સ લખી, એ બુક્સ વાંચીને આજે આપણે કંઈક સમજીને કંઈક બોલી શકીએ છીએ. બરાબર. સંન્યાસીઓને બિલકુલ સમય નથી હોતો. બરાબર. ત્યાગ એટલે એવું નહીં કે ખાલી છોડી દેવું, કારણ કે ત્યાગના 3 પ્રકાર ભગવાન કહે છે, તામસી, રાજસી અને સાત્વિકી. તામસી ત્યાગ ઘણા લોકો એવી રીતના ત્યાગ કરી દે મોહવશ થઈને, નિયત જે પોતાની પ્રિસ્ક્રાઇબ ડ્યુટી જ છોડી દે. બરાબર. ઘરવાળી હોય, બાળકો હોય તો કે એનું જે થવું એ થાય, ભાઈ હું ભાગ્યો. શું કામ? તો કે બસ આપણે તો બસ સંસાર છોડી દેવો છે, મોહવશ થઈને ભાગી જાય. આ તામસી ત્યાગ છે. કારણ કે પોતાનામાં તમોગુણ હશે તો એવા તમોગુણમાં લીધેલો સંન્યાસ લીધા પછી પણ વ્યક્તિ ત્યાં જઈને તમોગુણી રહેશે, અને ત્યાં જઈને પણ એ વ્યક્તિ ગાંજો, સિગારેટ, વ્યભિચાર કરશે. કારણ કે ગુણ તો તમોગુણ જ રહ્યો ને, શુદ્ધતા હજી આવી નથી અને લીધો છે ત્યાગ, સંન્યાસ. બીજું રાજસી હોય. રાજસી ત્યાગ કેવું હોય કે નિયત કર્તવ્યને કષ્ટપ્રદ સમજે કે ભાઈ આ કોણ માથાકૂટ કરે પૈસા કમાવા. અથવા શારીરિક ક્લેશ હોય કે ભાઈ અહીં કોઈ ખરાબ કામ થઈ ગયું, પોલીસ વાળા પાછળ પડી ગયા હોય, તો કે શું કરવાનું? તો થોડી દાઢી વધારી દે, થોડી જટા વધારી દઈએ તો કોઈ શોધે નહીં. એટલે આવા શારીરિક ક્લેશના ભયથી ઘણા બધા સંન્યાસ લઈ લે, ત્યાગ માર્ગ ઉપર જાય. ભગવાન કે આ ત્યાગ ના કહેવાય, કોઈ મતલબ નથી, આનું કોઈ ઉચ્ચ ફળ મળતું નથી, ભગવાન કે છે. અને છેલ્લે સાત્વિક ત્યાગ, કે નિયત કર્તવ્ય છે એને કર્તવ્ય સમજીને કરે, નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે. ભૌતિક સંગ જે છે એનાથી ડિસ્કનેક્ટ થઈ જાય છે. ભૌતિક સંગ અને કર્મના ફળની આસક્તિને છોડે તો સંસારમાં રહેવા છતાં આ વ્યક્તિ છે ત્યાગી છે. બરાબર. પણ આનાથી પણ ઉપરનો જે ત્યાગ છે શુદ્ધ સત્વમાં ત્યાગ છે. બરાબર. હવે આ વ્યાખ્યા આમ જોઈ તો 5મા અધ્યાયમાં ભગવાને જયારે આપ્યું હતું, કયો શ્લોક હતો? એનાલોજી કઈ છે? સંસારમાં રહે અને ત્યાગ કરે છે અને કોઈ કર્મનું બંધન ના થાય. મેં તમને હિન્ટ આપી. શ્લોક કયો? યોગિનમ સપી સર્વેશમ. નહીં. 5મો અધ્યાય કીધું મેં. ये बोलो, बोलो। हरे कृष्ण प्रभु यही बोलो। संस्पर्शजा भोग નહીં. એનાલોજી કીધી મેં તમને. એનાલોજી એટલે એક રૂપક આપ્યું છે ભગવાને સમજાવવામાં. પદ્મપત્ર હા, પદ્મપત્ર
મીવાંબસા બ્રહ્મણાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે સન પાપેન પદ્મપત્ર મીવાંબસા. 5મા અધ્યાયમાં જ છે ને શ્લોક, જોઈ લેજો છતાં હું કદાચ ખોટો હોય તો. બરાબર છે ને? ઓકે. તો એક્ઝેક્ટ એ વસ્તુ ભગવાન અહીં કહેવા માંગે છે કે એ વાળો ત્યાગ કરવાનો છે, આમાંથી એકેય નહીં. તામસી, રાજસી કે સાત્વિક એકેય નહીં. કારણ કે આ બંધનનું કારણ છે. ફરીથી આપણે યાદ કરી લઈએ, સત્વ ગુણ છે, સોનાની સાંકળ રજોગુણ છે, ચાંદીની સાંકળ તમોગુણ છે, લોખંડની સાંકળ ત્રણેયમાં બંધન છે. બરાબર. તો સાચો સંન્યાસી, સાચો ત્યાગી કોણ કહેવાય? તો ભગવાન કહે છે ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મનો ત્યાગ કરવો ઇમ્પોસિબલ છે. જો ભગવાન પાછા મેન ટ્રેક ઉપર આવી ગયા પાછા. બરાબર ને? ભગવાને શું કીધું કે નહીં, કર્મનો ત્યાગ કરવાથી થોડો કોઈ ત્યાગી બની જાય, કોઈ સંન્યાસી બની જાય. એટલે ભગવાન કહે છે યસ્તુ કર્મ ફલમ ત્યાગી, કર્મના ફળનો ત્યાગ કરવો સ્વત્યાગી ઇત્યભિધીયતે, એને સાચો ત્યાગી કહેવાય, એને સાચો સંન્યાસી કહેવાય. કે સંસારની વચ્ચે રહે, બધાની વચ્ચે રહે, બરાબર, અને સાંસારિક કર્મમાંથી મુક્તિ લઈ લે, પણ ભગવાનની પ્રસન્નતા અર્થેના બધા જ કર્મ છે એ કરે છે. આને કહેવાય સાચો સંન્યાસી. સાચો, એની પાસે બિલકુલ સમય ન હોય. એક વખત ઇન્ટરવ્યુ એક પત્રકાર પ્રભુપાદનું લેતા હતા. પ્રભુપાદને પૂછે છે, પ્રભુપાદ તમે કામ કરો છો, કેટલું કામ કરો છો? તો પ્રભુપાદ કે હું જે કામ કરું છું ને એટલું તમે ના કરી શકો, તમે મારા કરતા યુવાન છો, હું તો ઓલ્ડ મેન છું. પ્રભુપાદ કે હું તો વૃદ્ધ માણસ છું, પણ હું જેટલું કામ કરી શકું એટલું તમે કામ કરી ના શકો, ઇમ્પોસિબલ છે. અને ખરા અર્થમાં જો કે રોજ 1 કલાક સુવાનું, ખાલી 3 દિવસ ટ્રાય કરી જુઓ, ચોથા દિવસે તમારી હાલત શું થાય છે. 1 કલાક ખાલી સુઈ જુઓ, બરાબર, રાત્રે 10 થી 11:30 સુવાનું, 10 વાગે સુઈ જવાનું, 11:30 વાગે ઉઠી જવાનું, 11:30 વાગે ઉઠીને વાંચવા બેસી જાવ જી ભગવદ્ ગીતા. તમે ખાલી 3 દિવસ તો ટ્રાય કરી જુઓ, ખબર પડે કે શું હાલત થાય છે. પ્રભુપાદ કહે છે તમે ના કરી શકો જો હું કરી શકું એ. બરાબર. તો પ્રભુપાદ પાસે બિલકુલ સમય નહોતો. એને કહેવાય સાચા સંન્યાસી, સાચા ત્યાગી. અને એના કરેલા એ ત્યાગના પરિણામ સ્વરૂપ આજે વિશ્વની અંદર લાખો લોકો ના જીવન પરિવર્તન થયા. લાખો ઘર જે બરબાદ થઈ રહ્યા હતા, ચરસ, ગાંજો, વ્યભિચાર, આલ્કોહોલ, કુટેવો, આ બધામાં જે આખો સંસાર, એમનો આખો પરિવાર ધીમે ધીમે એમાં ગરકાવ થઈ રહ્યો હતો માયાના મુખમાં, એમાંથી પ્રભુપાદ ખેંચીને લાવ્યા. આને કહેવાય સાચા સંન્યાસી. સંન્યાસી એટલે નહીં કે એક જગ્યાએ બેસી જવું અને પોતાની સાધના કરી લેવી. ઠીક છે, પોતાના પૂરતું, એની અંદર પણ સ્વાર્થ છે. એટલે જ આ અધ્યાયનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. અલ્ટિમેટલી સંન્યાસથી પણ મોક્ષ મેળવી લેવો, સંન્યાસની કોઈ કામના નથી. તો શું જોઈએ? તો કે યોગ, જે છેલ્લો શબ્દ છે. અચ્છા, યોગ એટલે શું? તો કે યુજ ધાતુમાંથી બનતો શબ્દ યોગ. યુજ એટલે શું? તો કે ભગવાન સાથે જોડાવું. કઈ રીતના? સેવાના ભાવથી, પ્રેમ, અલ્ટિમેટલી. બરાબર. તો આ વસ્તુ ભગવાન આપણને આ અધ્યાયમાં સમજાવે. સાચો ત્યાગી કોણ? કારણ કે આપણે એવું માની લે કે આપણે કર્મ કરીએ છીએ, આપણે એવું માની લે કે ના ના હું કર્મ કરું છું તો હું બધો ત્યાગ કરીશ, હું મોટો ત્યાગી છું, મોટો વૈરાગી છું. ભગવાન કે તમારી ભૂલ છે. તમને એવું લાગે તમે કર્મ કરો છો. આગળ પણ ભગવાન કે મેં કીધું છે, ફરીથી ભગવાન કહે છે કે કોઈ પણ કર્મની સિદ્ધિ માટે 5 કારણ જવાબદાર છે. તમને મને એમ થાય કે હું બધું કરું છું, હું કરતા હોય, ના, 5 એના કારણ છે. પેલું તો કે કોઈ પણ કર્મ થાય તો એક એનું સ્થાન એટલે કે શરીર જોઈએ. બીજું એનો કર્તા એટલે કે આત્મા જોઈએ શરીરની અંદર. ત્રીજું તો કે એની અલગ અલગ ઇન્દ્રિયો જોઈએ. ચોથું તો કે અનેક પ્રકારના પ્રયત્ન થતા હોવા જોઈએ. અને 5મું આ બધું હોય પણ પરમાત્માનું સેન્કશન થાય તો એ કાર્ય થાય. જેમ કે અત્યારે ક્લાસ લેવાય છે તો કર્મનું સ્થાન મારું શરીર છે, તમારું શરીર છે. આનો કર્તા મારો આત્મા, તમારો આત્મા છે. બરાબર. મારી ઇન્દ્રિય, મારી આંખ લાગેલી છે, મારી જીભ લાગેલી છે, મારા કાન લાગેલા છે. તમારી આંખ, તમારા કાન, જીભ લાગેલી છે, વિભિન્ન ઇન્દ્રિય. આ કર્મ જે થઈ રહ્યું છે ભગવાનની પ્રસન્નતા અર્થેનું, આના માટે અનેક પ્રયત્નો અને પ્રયાસો થાય છે. બરાબર. તમને લિંક પ્રોવાઈડ કરવામાં આવે છે, લિંક જનરેટ કરવામાં આવે છે, પણ આ બધું જ હોય ને ભગવાનની પ્રસન્નતા ન હોય તો ના થાય. ભગવાન આપણને નિમિત્ત બનાવે છે. નિમિત્ત, બરાબર, ભગવાન આગળ બરાબર 11મા અધ્યાયમાં કીધું છે, નિમિત્ત માત્ર ભવ સવ્ય છે. ભગવાન નિમિત્ત બનાવીને આપણે તો આ સમજવું જોઈએ કે કોણ કરતા છે. એટલે જે મનુષ્ય 5 જે કારણનો વિચાર ના કરે એવું માને કે હું કરતા છું તો બુદ્ધિમાન નથી. આવો નવો શ્લોક કયો આવ્યો હતો? પ્રકૃતે ક્રિયમાણાની ગુણે કર્માણી સર્વસ અહંકાર વિમૂઢાત્મા
કર્તાહમિતિ મન્યતે. આ યાદ રાખવું, આ શ્લોક બહુ મહત્વનો છે. કારણ કે આપણને 24 કલાક એવું છે કે હું કરું છું. એકચ્યુઅલી હું મમ અને અહમ એમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. એટલે અમુક આ શ્લોક છે યાદ રાખવા પડે. મમ અહમ માંથી આપણે બહાર નીકળવું પડશે. બરાબર, કે ભાઈ આ હું નથી કરી રહ્યો, એકચ્યુઅલી નિમિત્ત બનાવ્યા છે. આ પરિસ્થિતિ જે કઈ નિર્માણ થઈ છે, આપણને એવું લાગે કે આપણે કરી રહ્યા છીએ. ભગવાન કે બુદ્ધિમાન નથી કોઈ એવું વિચાર લે કે હું એકલો કરતા છું. એ વાસ્તવમાં યથાર્થ રૂપે જોતો નથી. કારણ કે કર્તા જે કર્મ કરે છે એને 3 પ્રકાર હોય છે. ભગવાન સમજાવે છે જે કર્મ થાય, જે કર્મ જે કર્તા દ્વારા થાય, કર્તા 3 પ્રકારના હોય. સાત્વિક કર્તા હોય, શાસ્ત્ર મુજબ કર્મ કરે, ભૌતિક ગુણોને સંસક્તિ રહિત હોય, અહંકાર ના હોય, એનામાં ધૈર્ય હોય, ઉત્સાહ હોય. જો હું તમને પહેલા દિવસથી કહી રહ્યો છું કે તમારામાં ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય છે. એટલા માટે તો તમે અત્યાર સુધી અહીં ટકી રહ્યા છો ને. 18મો અધ્યાય સુધી તમે આજે મારી સાથે બની રહ્યા અને આ સમજવાની તમે કોશિશ કરો છો. એવું નથી કે બધું સમજાઈ ગયું છે, બરાબર, પણ છતાં તમે લોકો ટ્રાય કરો. ઇવન હું ટ્રાય કરી રહ્યો છું સમજવાની. આપણે બધા સાથે મળીને ટ્રાય કરી રહ્યા છીએ. તો આ જે ગુણ છે, ભગવાન કહે છે, કેવો કર્તાના ગુણ છે? સત્વગુણી કરતા હોય ને એ જ અહીંયા 18 દિવસ સુધી બેસી શકે. સાત્વિક થોડાક ગુણ હોય એ બેસી શકે. બાકી ભગવદ્ ગીતાના ક્લાસમાં 10 મિનિટથી વધારે ટકવું ને કીડી ચડવા માંડે. કોઈ ભૌતિક લોકોને બેસાડજો જોઈએ. એક મહેમાન થઈને જાઓ, ક્લાસ ચાલતો હોય અને કહેજો ને કે પ્રભુજીનો ક્લાસ છે, આવો ને આપણે સાંભળી. આલ્યો આ બ્લુટૂથ, એક તમે લગાડો ને એક હું લગાડું, સાંભળી. જો 10 મિનિટમાં તો કીડી ચડવા માંડશે તરત. બરાબર, મારે ઓલું કામ છે ને મારે આ કામ છે ને મારે તે કામ છે. ગમે એમ કરીને જોઈન કરો, નહીં જોડાય. તમે એને લિંક આપશો, ઇવન તમે રજીસ્ટ્રેશન કરી દેશો, ગ્રુપમાં એડ કરી દેશો, બધું કરી દેશો. જે દિવસે ક્લાસ ચાલુ થશે એ દિવસે સવારે ફોન કરીને રિમાઇન્ડર આપશો, બધું કરશો ને કદાચ પહેલા દિવસે આવશે પણ ખરા. 10 મિનિટ, 15 મિનિટ, અડધી કલાક, કલાક, અથવા પહેલો દિવસ એક જોઈન કરીને ભાગી જશે. કારણ કે અંદર જ્યાં સુધી સત્વગુણ ના હોય થોડો કઈ, ત્યાં સુધી આ ક્લાસની અંદર આગળ ના વધી શકાય. કારણ કે ત્યાં સુધી એનામાં ઉત્સાહ, ધૈર્ય, નિશ્ચય આવા ગુણો આવતા નથી. તો સાત્વિક કરતા કહેવાય. અને ભગવાનના ભક્તો આનાથી પણ ઉપર શુદ્ધ સત્વમાં કરતા હોય છે. કારણ કે એ તો ભગવાનને જ અલ્ટિમેટલી કરતા માનતા હોય છે, પોતાની જાતને કરતા નથી માનતા હોતા. બરાબર ને? પ્રભુપાદે આટલું બધું કર્યું. પ્રભુપાદનું જ્યારે જ્યારે પણ ઇન્ટરવ્યુ લેવા આવ્યું તો પ્રભુપાદ હંમેશા એવું કહેતા કે આ તો મારા ગુરુ મહારાજની કૃપા છે. મારા ગુરુ મહારાજ, હિઝ ડિવાઇન ગ્રેસ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ અને કૃષ્ણની કૃપા થકી આ થઈ રહ્યું છે. હું કઈ કરતો નથી. પ્રભુપાદ વારંવાર આ સ્ટેટમેન્ટ, સેમ સ્ટેટમેન્ટ આપી રહ્યા છે. બરાબર. તો બીજો એક કરતા રજોગુણી કરતા હોય. રજોગુણી એટલે તમને ખબર છે એની અંદર લોભ આવે, ભોગવવાની ઈચ્છા. રજોગુણ તો આપણે ભણી ગયા ને 14મા અધ્યાયમાં. રજોગુણી કરતા કેવું હોય? એને પોતાનો સ્વાર્થ જ હોય, ફળ ભોગવાની પોતાની કામના હોય, એને આસક્તિ ખૂબ હોય, ઈર્ષા હોય, અને તરત ડિપ્રેસ થઈ જાય, તરત ખુશ થઈ જાય, તરત ટેન્શનમાં જતો રહે. આ રજોગુણી કરતા છે. અને ત્રીજો જે તમોગુણી કરતા હોય, એને શાસ્ત્રોથી વિરુદ્ધના કર્મ કરવા હોય, એને કહેવાય તમોગુણી કરતા. જીદ્દી હોય, કપટી લોકો હોય, આવા હોય. બીજાનું અપમાન કરવામાં એક્સપર્ટ હોય, તમોગુણી કરતા. તો હવે વિચાર કરી લો કે આપણે કઈ પ્રકારના કરતા છીએ, સાત્વિક, રાજસિક કે તામસિક? જે મુજબના કરતા આવીશું આપણે, એ મુજબની ગતિ મૃત્યુ પછી આપણી થશે. બરાબર. અને આ કરતા જે છે એ જે કર્મ કરે છે એના માટે જે બુદ્ધિની જરૂર પડે, બુદ્ધિ પણ 3 પ્રકારની છે: સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. હવે જ્યાં સત્વગુણ આવે ત્યાં શાસ્ત્ર પ્રમાણે, જે તમોગુણ આવે ત્યાં શાસ્ત્રથી વિરુદ્ધ, જ્યાં રજોગુણ આવે ત્યાં ખૂબ લોભ ને ખૂબ આસક્તિ. આ કોમન વસ્તુ છે. તો સત્વગુણ જે છે, તો સત્વગુણી બુદ્ધિ કેવી હોય? તો એને થોડો ઘણો ખ્યાલ હોય કે શું કરવા યોગ્ય છે ને શું કરવા યોગ્ય નથી. શેનો ભય રાખવો જોઈએ? મૃત્યુનો ભય રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? બંધન કરતા શું છે? કર્મ બંધન કરતા છે કે નહીં? મુક્તિ આપનાર કોણ છે? મુકુંદ છે કે બીજું કોઈ દેવી દેવતા? આ બધું વસ્તુ વિચાર કરી શકે છે સત્વગુણી બુદ્ધિ હોય એ. બરાબર. રજોગુણી બુદ્ધિ હોય એ ભેદ ના કરી શકે, એને ખબર ના પડે ધર્મ અને અધર્મમાં શું ફેર છે. એ બધું બરાબર ગોટાળો હોય એનો. ગમે એને ધર્મ માનતા હોય, અથવા તો જે અધર્મ હોય એને ધર્મ માની લે, એવું બધું હોય. તો ધર્મ તથા અધર્મ આમાં એને કઈ ખબર ના પડે, ભેદ જ ના કરી શકે. એટલે આવા લોકો જીવતા હોય, કામ ધંધો બિઝનેસ કરતા હોય, બહારથી બહુ સારું લાગે, એમાં કાળા બજાર કરતા હોય, બધું કરતા હોય, કારણ કે એ ભેદ જ ના કરી શકે સારું શું ને ખરાબ છે. તમોગુણી જે કરતા હોય બુદ્ધિ, તમોગુણી જે બુદ્ધિ હોય, એ ધર્મ ને અધર્મ માની લે અને અધર્મ ને ધર્મ માની. ગાયોને મારું શાસ્ત્રમાં લખ્યું છે કે ગાયો ને મારવી એ સૌથી મોટું અધર્મ છે. પણ અમુક બરાબર જે લોકો છે
તો એ લોકો એવું માને કે ના ના ગાય તો આપણે કાપશું જ, બરાબર. કતલખાના અત્યારે છે જ ને ભારતની અંદર, ટેરરિસ્ટ એટેક, શાસ્ત્રની પ્રમાણે જોવો તો કોઈ પણ જીવ હત્યા છે, બરાબર, ભગવાન ના પાડે છે, પણ આવા લોકો કરતા હોય છે અને એને ધર્મય માનતા હોય છે. ના ના અમારા ધર્મમાં આવું કીધું છે. તો આ તમોગુણી બુદ્ધિ છે એની, આ તમોગુણી કરતા છે, તો મૃત્યુ પછી એને યોની પણ એ જ પ્રમાણે પ્રાપ્ત થાય છે. અને આ કર્મ કરીએ જે બુદ્ધિ દ્વારા, એના દ્વારા સુખ પ્રાપ્ત થાય. સુખ એ 3 પ્રકારના: સાત્વિક, રાજસિક અને તામસિક. સાત્વિક સુખ કેવું હોય તો કે ભાઈ શરૂઆતમાં તો તકલીફ વાળું લાગે, બરાબર, પણ ધીમે ધીમે અમૃત સમાન લાગે. આત્મક સાક્ષાત્કારને જાગૃત કરે, સમજવા માટેની કોશિશ કરે. ભગવદ્ ગીતા, ભાગવતમ, બરાબર. સાદું ઉદાહરણ આપું કે સાત્વિક સુખ, નાનું બાળક હોય એને ઉછેર કરવો બહુ મુશ્કેલ છે, તમને ખ્યાલ છે, બરાબર. બાળક મોટું થાય, બરાબર, તો નાનું બાળક હોય તો 3-4 મહિના, સોરી 3-4 વર્ષ તો મા બાપ કહેવાય ને બધું ભૂલી જાય, બધું ભૂલી જાય, આજુબાજુનું ક્યાંય ફરવા જવાનું કે બધું. અને બાળક મોટું થાય અને એક સારો માણસ બને તો પછી ગમે ને, પછી અમૃત જેવું લાગે. પણ આના કરતા જે શુદ્ધ સાત્વિક સુખની વાત કરીએ તો સવારમાં મંગલા આરતીમાં ઉઠવું શરૂઆતમાં કષ્ટદાયક લાગે ને. એમાંય અત્યારે તો વાંધો નથી, શિયાળો ધીમે ધીમે પૂરો થઈ ગયો હવે. બાકી શિયાળાની સવારમાં જયારે ફૂલ કડકડતી ઠંડી પડતી હોય અને ત્યારે સવારમાં ઉઠવું મંગલા આરતીમાં, 3:30 વાગે 4 વાગે ઉઠીને સ્નાન કરવું, તો શરૂઆતમાં ઝેર જેવું લાગે. આ શરૂઆતમાં એક જગ્યાએ બેસીને 16 માળા કરવી ઝેર જેવી લાગે, ન થાય, બહુ અઘરું પડે. પણ એક વખત એ પ્રેક્ટિસ પડે, અભ્યાસ એને તો કોંતેય વૈરાગ્ય ચ ગુહ્યતે, ભગવાન કહે છે કે અભ્યાસ કરવાથી એક દિવસ એ અનુભવ જે થાય છે એ કેવો અનુભવ છે? અમૃત સમાન અનુભવ છે. તો જે લોકો રોજ માળા કરતા હોય એને જ ખબર પડે કે માળા કરવાથી, બરાબર, કેવો અનુભવ થઈ રહ્યો છે, જીવનમાં શું ફેરફાર થઈ રહ્યા છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી શું ફેરફાર થઈ રહ્યા છે જીવનની અંદર. જો એ લોકો પ્રેક્ટિસ કરે એને ખબર છે. તો આ છે સુખ, બરાબર, શુદ્ધ સાત્વિક અને સાત્વિક. હવે રજોગુણી સુખ તો કેવું હોય છે કે વિષયોના સંસર્ગથી થાય, કે બહારથી વિષયો, આંખથી સારું દેખાય એનાથી એ સુખ આપણને લાગતું હોય. શરૂઆતમાં તો અમૃત જેવું લાગે, અંતે ઝેર જેવું લાગે. અત્યારના જેટલા પણ રિલેશનશિપ જોવો, બોયઝ એન્ડ ગર્લ્સના, પતિ પત્નીના, તો આ રિલેશનશિપ નો જે ભેદ છે એ રજોગુણ છે, ભેદ છે રજોગુણ છે, બરાબર. બહારથી સુંદર દેખાય એટલા માટે આકર્ષિત થઈ અને રિલેશનશિપ ફિક્સ કરવામાં આવે અત્યારે મોટા ભાગે, બરાબર. એના કારણે એવું થાય કે બે રજોગુણ હોય, હું તને ભોગવું તું મને ભોગવ, આ કામનાથી જ રિલેશનશિપ અત્યારે થાય છે. તો ક્યાં સુધી? ભોગતા તો આપણે છીએ નહીં, ભોગતા તો ભગવાન છે. ભોગતા ના હોવાના કારણે આપણે સંતોષ મળવાનો છે નહીં, સંતોષ નહીં મળે એટલે શું થશે? ટેન્શન, ડિપ્રેશનના શિકાર. અને જે આપણને ખરેખર અમૃત જેવું લાગતું હતું એ ઝેર જેવું લાગવા મળશે થોડાક દિવસમાં. જોઈએ છે ને મોટા ભાગના રિલેશનશિપ અત્યારે આ જ રીતના હાલતા હોય છે. જો પેલા 8 થી 25-50 વર્ષ પહેલા જે લગ્ન થતા એનો બેઝ રજોગુણ નહોતો, બરાબર. એમાં કેવું છે કે દાદા જતા અને નક્કી કરી આવતા, છોકરા છોકરીને ખબર ન હોય કે એના લગ્ન નક્કી થઈ ગયા, બરાબર. બે પરિવારના જે મોભી માણસ હોય સાથે બેસી નક્કી કરે કે ભાઈ તારી દીકરી મારો દીકરો, બરાબર. અને એકવાર વાત થઈ ગઈ એટલે ઘરે આવીને એમાંથી કોઈ ફેરફાર ના કરી શકે. દાદાએ નક્કી કર્યું છે. ફોટા બોટા જોવાની તો દૂરની વાત છે, એ તો સીધું લગ્ન થાય ને જે આવે લોટરી લાગે એ તમારી, બરાબર. આવું હતું પહેલાના જમાનામાં. બાકી અત્યારે તરત ફોટા મગાવી લે, વાત કરે, લગ્ન પેલા ફરવા જાય ને બધું. શું કામ? તો કે હવે બેઝ ભોગ ભોગવવાનો છે. સેન્ટર શું છે? ભોગ ભોગવવાનું. એ સમયે એટલો ભોગ ભોગવવાનું સેન્ટર નહોતું તો રિલેશનશિપ ટકી રહેતા. આપણા બાપ દાદાઓમાં આપણે ક્યારે છૂટાછેડા સાંભળ્યા નથી, સાંભળ્યા છે? પણ હવે અત્યારે તમે જુઓ, અત્યારે મોટા ભાગના રિલેશનશિપ જુઓ તમે, મોટા ભાગના રિલેશનશિપનું આયુષ્ય ધીમે ધીમે હવે આપણે વેસ્ટર્ન કલ્ચર જેવું થઈ ગયું છે. હવે તો તમે મોટા સિટીમાં જાઓ તો લગ્ન પ્રથા ધીમે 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 નીકળતી જાય છે કે ભાઈ લગ્ન કરીને બંધાવવાનો કઈ મતલબ છે નહીં. હું તને ગમું છું, તું મને ગમે છું, સાથે રહીએ, શું વાંધો છે, બરાબર. કારણ કે રિલેશનશિપ નો બેઝ આવી ગયો રજોગુણ. તો આ સુખ અંતે ઝેર જેવું લાગે છે. અને પછી તમે જોઈ રહ્યા છો અત્યારે શું થાય છે, બરાબર. પછી 50 કટકા કરીને ફ્રીજમાં મૂકવામાં આવે, કારણ કે બેઝ રજોગુણ હતો એ સુખનો, એટલા માટે. તો છેલ્લે જે સુખ આવે તમોગુણી સુખ છે. શરૂઆતમાં ઝેર જેવું, વચ્ચે ઝેર જેવું, અંતે ઝેર જેવું. લોકો આમાં સુખ શોધતા હોય છે, ડ્રગ્સ ની અંદર, આલ્કોહોલ ની અંદર, બરાબર.
શરૂઆતમાં પીવામાં કડવું હોય ને પછી ત્યારે લીવર બગાડે તો દવા પીવાની થાય એ કડવી હોય અને છેલ્લું મૃત્યુ છે એ અઘરું હોય છે આવા લોકોનું. તો આ બધા જે સુખ અલગ અલગ પ્રકાર ભગવાન સમજાવે છે અને પછી ભગવાન રિવિઝન કરાવે છે 4 વર્ણ વાળું. જે ચોથા અધ્યાયમાં ભગવાને કીધું હતું ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસઃ. 4 વર્ણ ભગવાન એટલા માટે અહીંયા વધારે ક્લેરિટી આપે છે કે ત્યાં ભગવાને કીધું છે ગુણ કર્મ વિભાગસઃ. તો મોટા ભાગના લોકો છે એ શ્લોકને ઊંધી રીતના સમજી રહ્યા છે, બરાબર. અને મોટા ભાગે ભારત દેશની અંદર એવું થયું કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ ને ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય હોય, પછી એની અંદર લાયકાત હોય કે ના હોય. શાસ્ત્ર બિલકુલ આવું નથી કહેતું. શાસ્ત્રમાં એવું કીધું છે ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસઃ. અચ્છા, તો કયા ગુણ હોય તો બ્રાહ્મણ કહેવાય? બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ ના કહેવાય, એને દ્વિજ કહેવાય. દ્વિજ કહેવાય જ્યાં સુધી એનામાં બ્રાહ્મણના ગુણ ના આવે, બરાબર, જ્યાં સુધી એનો ઉપનયન સંસ્કાર ના થાય, જ્યાં સુધી એ જનેઉ ધારણ ના કરે. અને આ ઘણા બધા વહાલા મારા ભૂદેવો છે, એમને ખ્યાલ હશે કે જ્યાં સુધી ઉપનયન સંસ્કાર ના થાય ત્યાં સુધી એને વેદોના શ્લોકો બોલવા માટેની પરમિશન નથી મળતી, બરાબર. ત્યાં સુધી એ વૈદિક મર્યાદામાં રહેલા કોઈ પણ કામ એ બ્રાહ્મણ હોય તો પણ ના કરી શકે, કારણ કે એનો ઉપનયન સંસ્કાર નથી થયો. તો ઉપનયન સંસ્કાર થાય ત્યારે એ દ્વિજ એટલે કે એનો બીજો જન્મ થાય ત્યારે એને બ્રાહ્મણ કહેવાય. ત્યાં સુધી ખરેખર બ્રાહ્મણ ના કહેવાય. બ્રાહ્મણની ઘરે જન્મ થવો દ્વિજ બંધુ કહેવાય, બ્રાહ્મણ ના કહેવાય. તો બ્રાહ્મણ કોને કહેવાય? ભગવાન એ ગુણ આપે છે સમો દમસ તપસ શૌચમ શાંતિમ આર્જવમ. આવા ગુણ હોવા જોઈએ. સમો શાંતિ પ્રિયતા હોવી જોઈએ, આત્મ સંયમ હોવો જોઈએ, ઇન્દ્રિયો પર કંટ્રોલ. બ્રાહ્મણો તપસ્વી હોવા જોઈએ, બ્રાહ્મણોનું તપ હોવું જોઈએ, બ્રાહ્મણોમાં પવિત્રતા હોવી જોઈએ, સહિષ્ણુતા સહન શક્તિ બ્રાહ્મણોમાં હોવી જોઈએ, સત્યનિષ્ઠા હોવી જોઈએ. અને બ્રાહ્મણની અંદર જ્ઞાન આત્માનું અને વિજ્ઞાન પરમાત્માનું. અને બ્રાહ્મણ છે એ ધાર્મિક હોવો જોઈએ, બરાબર. આજે તમે જોવો તો સમાજમાં આ ગુણ ધરાવનારા બ્રાહ્મણો કેટલા આપણને જોવા મળે કે જે શાંતિપ્રિય હોય, જેનો ઇન્દ્રિયો ઉપર સંપૂર્ણપણે સંયમ હોય, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા હોય, એની જોરદાર સરસ મજાની સાધના તપશ્ચર્યા હોય, બાહ્ય સુધી આભ્યંતર સુધી 2 પ્રકારની પવિત્રતાને ધારણ કરતા હોય. આજથી 25-50 વર્ષ પહેલા જુઓ, જે લોકો અહીં ભૂદેવ છે ઘણા બધા ક્લાસની અંદર, તમે તમારા વડીલોને યાદ કરી જુઓ, બરાબર, કે તમારા ઘરમાં કોઈ આવતું, તમારે ઘરમાં બેસતું અને બહાર નીકળે તો તરત એ ઓછાળ ચેન્જ થઈ જાય, થઈ જતું હતું ને, બરાબર ને. એ લોકો એટલું બધું ધ્યાન રાખતા, સૂચિનું ખૂબ ધ્યાન રાખતા. અને જેટલા પણ આ છે બ્રાહ્મણો, તમે જો કે આપણા બાપ દાદાઓ જેટલી વખત બાથરૂમમાં જતા, બરાબર, ઇવન વોશરૂમ જાય તો પણ સ્નાન કરીને જ બહાર નીકળે, છે ને. લોકો બરાબર બધા જ બ્રાહ્મણો શિખા રાખતા, તિલક ધારણ કરતા, સવારમાં 13 તિલક, આચમન કરતા અને ધોતી પહેરતા, બરાબર. અને જાણતા કે અલ્ટિમેટલી ગોલ શું છે. બ્રાહ્મણ કોઈ દી જોબ ના કરે, બ્રાહ્મણ નોકરી નો સ્વીકારે કોઈની. નોકરી સ્વીકારે તો એને બ્રાહ્મણ નો કહેવાય, નોકરી સ્વીકારે એને શુદ્ર કહેવાય. તો આજે તો આપણે બધા નોકરી કરીએ છીએ, બરાબર. બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શુદ્ધ. જો કોઈ ખોટું નહીં લગાડતા. શાસ્ત્ર શું કે છે હું તમને સમજાવું છું એકચ્યુઅલી. એટલે શાસ્ત્ર એવું કે છે કે કલે શુદ્ર સંભવવા, કળિયુગની અંદર બધા શુદ્ર છે. બ્રાહ્મણ કોઈ દી જોબ ના સ્વીકારે અને બ્રાહ્મણ કોઈ દિવસ રાજગાદી ઉપર ના બેસે. આખું રાજ્ય ચલાવે બ્રાહ્મણ બેકગ્રાઉન્ડમાં રહીને. મોટા મોટા શૂરવીરો થયા ભૂતકાળની અંદર, એના બેકગ્રાઉન્ડમાં બધા બ્રાહ્મણો હતા એને ગાઈડ કરવા માટે. અને એટલા માટે મોટા રાજા મહારાજાઓ થયા, એના મંત્રીમંડળની અંદર વિદ્વાન બ્રાહ્મણો એ રાખતા, બરાબર, કે એનું ધર્મનું જ્ઞાન એને આપે, કઈ રીતના ન્યાય કરવો એને સમજાવી શકે. બ્રાહ્મણનું આ કામ છે. કેવી રીતના રાજા સારી રીતના રાજ્ય વ્યવસ્થા ચલાવે અને ધર્મની સ્થાપના કેવી રીતના થાય, બરાબર. અધર્મના માર્ગે કોઈ જતું હોય તો કેવી રીતના ત્યાંથી એને પાછો વાળી શકાય શાસ્ત્રના જ્ઞાન પ્રમાણે. તો એ કામ બ્રાહ્મણનું હતું. બ્રાહ્મણની વ્યાખ્યા છે બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણ. જે બ્રહ્મને જાણે છે, જે પરમાત્માને જાણે છે, એને બ્રાહ્મણ કહેવાય, બરાબર. બ્રાહ્મણ એક ડિગ્રી છે, બ્રાહ્મણ દીકરી છે, ડિગ્રી, બરાબર. જો તમારો જન્મ બ્રાહ્મણ કુટુંબમાં જો થયો હોય તો ભગવાનની બહુ કૃપા છે. અમારા પ્રભુપાદ કહેતા બ્રાહ્મણો બહુ પૂજનીય છે. બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થવો હોય ભગવાનની કૃપાથી થાય, પણ હવે એને સાર્થક કરવો જોઈએ. બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો તો બ્રાહ્મણના ગુણો બધા અર્જિત કરી અને ભગવાનના શુદ્ધ ભક્ત બની ભગવત ભક્તિનો પ્રચાર કરવો જોઈએ. આ કામ બ્રાહ્મણનું હતું, બરાબર. તો આ થઈ ગયા બ્રાહ્મણ કોને કહેવાય. પછી ક્ષત્રિય કોને કહેવાય?
શૌર્યમ તેજો ધૃતિ દાક્ષ્યમ યુદ્ધે ચાપ્ય પલાયનમ. વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા અને નેતૃત્વ. ભારત ભૂમિ ઉપર તો કેવા કેવા શૂરવીરો થયા છે તમને બધાને ખ્યાલ છે. બરાબર. ખાલી એક બ્લેક કલરની થાર લઈ લઈએ, બરાબર, એના કાચ આપણે કાળા કલરના કરાવી નાખીએ અને પાછળ ક્ષત્રિય લખાવી દઈએ, એક તલવાર આમ ને એક તલવાર આમ, એનાથી ક્ષત્રિય નથી થવાતું. બરાબર. ક્ષત્રિય કોને કહેવાય? મહારાણા પ્રતાપ થયા છે આ આપણા પાવન ભૂમિ ઉપર. છત્રપતિ શિવાજી મહારાજ થયા છે. હમણાં ઓલું મૂવી આવ્યું છે, તમને લોકોને ખ્યાલ હશે, છત્રપતિ સંભાજી મહારાજ છે. બરાબર. આ બધા શૂરવીરો છે. આ બધા શૂરવીરો છે. ગળા કપાઈ જાય ને તો પણ ધર્મ માટે લડતા રહીએ. શિવાજી મહારાજ વિશે તમને કદાચ ખ્યાલ નહીં હોય. શિવાજી મહારાજ ભગવાનના શુદ્ધ ભક્ત હતા. તમને એવું લાગશે? શિવાજી મહારાજ સંત તુકારામના ભજન સાંભળવા જતા, રેગ્યુલર વિઝિટ કરતા. 2 વખત તો શિવાજી મહારાજે કેટલી બધી ધન સંપત્તિ સંત તુકારામને મોકલાવેલી હતી. સંત તુકારામે ના પાડી કે ભાઈ આ તમે સ્વરાજ માટેની જે તમારી યુદ્ધ છે ને એમાં લગાડજો. એક વખત શિવાજી મહારાજ સંત તુકારામના ભજન સાંભળતા હતા અને મુઘલોનું આક્રમણ થયું. મુઘલોને ખબર પડી કે શિવાજી મહારાજ અહીંયા છે, સંત તુકારામના ભજનમાં એટેક કરવા માટે આવ્યા. સ્વયં ભગવાન વિઠ્ઠલ શિવાજી મહારાજનું સ્વરૂપ ધારણ કરે છે અને પોતે ઘોડો લઈને, વિઠ્ઠલ બરાબર, પંઢરપુર વાળા ભગવાન કૃષ્ણ ઘોડો લઈને શિવાજી બનીને ત્યાંથી દૂર જાય છે. મુગલો એની પાછળ પાછળ, તો મુગલોને કોસો દૂર જંગલમાં લઈ જાય છે અને શિવાજી મહારાજ તે ભજન સાંભળતા હોય છે. આમથા આ લોકોને આપણે આજ યાદ નથી કરતા. તમે સમજો, આ સામાન્ય કોઈ રાજા નથી. છત્રપતિ શિવાજી મહારાજ હોય કે છત્રપતિ સંભાજી મહારાજ હોય, એને અત્યારે આપણે યાદ કરીએ એનું કારણ એ છે કે એ લોકો ક્ષત્રિય હતા. ટ્રુ વેલ્યુ જે ટ્રુ જે ક્ષત્રિય કહેવાય એ ક્ષત્રિય હતા એ લોકો. એટલે આ યાદ કરીએ છીએ આપણે કે સામે કદાચ હજારોની સેના હોય તો એકલો ઉભો હોય. પોતાના સ્વાર્થ માટે નહોતા લડતા એ લોકો. એ હિન્દુ ધર્મને બચાવવા માટે, સનાતન ધર્મને બચાવવા માટે અને નિર્બળોના રક્ષણ માટે લડતા હતા. જેમ અર્જુન પેલા પણ લડવાના હતા અને અર્જુન પછી પણ લડ્યા. અર્જુન લડ્યા ભગવાનની પ્રસન્નતા માટે, તો એ ભક્તિ કહેવાય. અર્જુન યુદ્ધ કર્યું ને, નર સંહાર કર્યો અર્જુને, પણ છતાં પણ એ ભક્તિ કહેવાય છે. એ કર્મ નથી, એ ભક્તિ છે. એમ જ્યારે કોઈ ક્ષત્રિય છે એ ધર્મની પ્રસન્નતા માટે, ભગવાનની પ્રસન્નતા માટે જ્યારે કામ કરે છે ત્યારે ભગવાનની ભક્તિ ગણાય છે. તો આ છે ક્ષત્રિય. એની અંદર આ ગુણ હોવા જોઈએ. ખાલી ક્ષત્રિય લખવાથી ક્ષત્રિય ના થઈ શકાય. ક્ષત્રિયના ગુણ અર્જિત કરવા પડે. ક્ષત્રિય ડિગ્રી છે. એના પછી આવે વૈશ્ય. વૈશ્ય એટલે શું? કે ખેતી, ગૌરક્ષા અને વેપાર, બિઝનેસ ક્લાસ છે. મતલબ આ બરાબર સ્વાભાવિક કર્મ છે. ખેતીવાડી કરતા હોય, ગૌરક્ષા કરતા હોય, ગોપાલન કરતા હોય, ડેરી ઉદ્યોગ હોય, વેપાર કરતા હોય, બિઝનેસમેન, સ્વાભાવિક કર્મ. અને છેલ્લે શ્રમ અને બીજાની સેવા કરવી, એને શુદ્ર કહેવાય. તો આજે તો આપણે બધા બીજાની સેવા કરીએ છીએ ને. આઈટી સેક્ટરમાં હોય કે ગવર્મેન્ટ સર્વન્ટ હોય કે પ્રાઇવેટ જોબ હોય, તમે હું બધા શું કરી રહ્યા છીએ? આમ તો હું ડોક્ટર છું. ડોક્ટરનો બિઝનેસ છે બ્રાહ્મણમાં આવે. પહેલાના જમાનામાં ડોક્ટરો જે વૈદ્ય હતા એ બ્રાહ્મણો હતા. પણ એ ત્યારે બ્રાહ્મણ કહેવાતા કે પૈસા નહોતા લેતા. બરાબર. એ વૈદ્ય હતા, એ પૈસા નહોતા લેતા. સેવાના ભાવનાથી બરાબર એ ટ્રીટમેન્ટ આપતા આયુર્વેદ પ્રમાણે, અને એને દક્ષિણા સ્વરૂપે કંઈક ને કંઈક આપતા, માંગતા નહીં. એટલે એ ડોક્ટરો જે શાસ્ત્રમાં લખેલા જે વૈદ્યો છે એ બ્રાહ્મણમાં આવે. આજના ડોક્ટરો બ્રાહ્મણમાં નહીં આવે, ઇન્ક્લુડિંગ મી. શેમાં આવશે? શુદ્રમાં. શું કામ? તો કે આપણે પૈસા લઈએ છીએ. આપણે આપણા પ્રોફેશનલ બનાવી દીધો છે. ડોક્ટરી એ પ્રોફેશનલ નથી. બરાબર. હવે આ બધી વસ્તુમાં લાગુ પડે. તો હવે જ્યારે કોઈ વ્યક્તિનો જન્મ બ્રાહ્મણ કુટુંબમાં થાય ને એ વ્યક્તિ કદાચ ગૂગલનો સીઈઓ પણ બની જાય, સુંદર પિચાઈ, બરાબર, ભલે બ્રાહ્મણ હોય, પણ એ બ્રાહ્મણ નથી. એકોર્ડિંગ ટુ શાસ્ત્ર એ બ્રાહ્મણ નથી. કયા છે? શુદ્ર છે. ખોટું લગાડવાની વાત જ નથી આમાં. શાસ્ત્ર આ જ કે છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. બરાબર. આ રીતના છે. બ્રાહ્મણ એટલે પ્રિસ્ટલી ક્લાસ, કે બીજાને પ્રીચ કરી શકે, ધર્મ તરફ વાળી શકે. ક્ષત્રિય એડમિનિસ્ટ્રેટિવ ક્લાસ, એડમિનિસ્ટ્રેટર. બરાબર. આપણી આર્મી, દેશની જે આર્મી છે એને ક્ષત્રિય કહેવાય. બરાબર. કોઈ પણ દેશની આર્મી છે ક્ષત્રિય. અને વૈશ્ય ક્લાસ બિઝનેસમેન. અને છેલ્લે શુદ્ર એટલે કે લેબર વર્ગ, જે બીજાની સેવા કરે, ત્રણેયની. બ્રાહ્મણો બાકીના 3 વર્ગને જ્ઞાન પૂરું પાડે. બરાબર. ક્ષત્રિય છે 3 વર્ગને રક્ષણ પૂરું પાડે. વૈશ્ય જે છે બિઝનેસ ક્લાસ, એ 3 વર્ગને પૈસાથી સાચવે, ટેક્સ પૂરો પાડે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપે, અને શુદ્ર હોય એને
સેલરી આપે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપે, એડમિનિસ્ટ્રેટિવ ક્ષત્રિયોને ટેક્સ આપે વૈશ્ય, અને નીચે જે શુદ્ર છે એને સેલરી આપે. તો ત્રણેયનું પૈસાથી પોષણ કામ કરવાનું કોનું છે? વૈશ્યનું. અને શુદ્ર છે બરાબર, એ ત્રણેયની સેવા કરે. બ્રાહ્મણોને પણ હેલ્પ કરે, ક્ષત્રિયોને ઘેર જઈને ત્યાં પણ સેવા કરે, અને વૈશ્યોને ઘેર જઈને ત્યાં પણ સેવા કરે, કારણ કે એનું બુદ્ધિનું લેવલ એટલું છે તો એ સેવા કરે. તો આ જે ચારે ચાર વર્ગ છે એ બુદ્ધિ ઉપરથી છે. કોઈ એમ કે ભાઈ તમે જાતિવાદ કરો છો, આ જાતિવાદ નથી. બધી જગ્યાએ આ છે. ગવર્મેન્ટની ઓફિસમાં જાવ ને ક્લાસ 1 ઓફિસર છે, ક્લાસ 2 ઓફિસર છે, ક્લાસ 3 છે, અને ક્લાસ 4 ઓફિસર છે કે નહીં? કોઈ પણ ઓફિસની અંદર ક્લાસ 1 ઓફિસર હોય, કલેક્ટર હોય, આઈએએસ આઈપીએસ કક્ષાનો અધિકારી હોય, ક્લાસ 2 ઓફિસર હોય, ક્લાસ 3 હોય, ક્લાસ 4 હોય, બરાબર, સ્વીપર નીચે સાફ કરવા વાળા ક્લાસ 4 માં આવે. તો છે બધી જગ્યાએ બુદ્ધિમત્તા પ્રમાણે વ્યક્તિને કામ આપવામાં આવે છે. અને જ્યારે એ રીતના કોઈ વ્યક્તિ કરે છે બરાબર, તો એ ભગવત ધામ જઈ શકે છે. જરૂરી નથી કે બ્રાહ્મણ જ ભગવત ધામ જાય, ક્ષત્રિય ભગવત ધામ જાય, વૈશ્ય ભગવત ધામ જાય. ના, ચારે ચાર ને જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. અહમ સર્વસ્ય પ્રભો, સર્વવ્યાપી ભગવાન વિષ્ણુ કૃષ્ણ. તો આ ભગવાનની કોઈ ઉપાસના કરે અને પોતાના નિયત કર્મો એ કરતો રહે, પછી એ વૈશ્ય હોય, શુદ્ર હોય, બ્રાહ્મણ હોય કે ક્ષત્રિય હોય, એની પ્રિસ્ક્રાઇબ ડ્યુટી કરતો રહે ભગવાનને સેન્ટરમાં રાખીને, તો ભગવાન કે ભગવત ધામ આવી શકે. એટલે કોઈની કોપી કરવાની જરૂર નથી. ભગવાન 47માં શ્લોકમાં ના પડે કે એની કોપી કરવાની કાંઈ જરૂર. તમે જ્યાં છો સ્થાને સ્થિતામ, શ્રીમદ ભાગવતમ કહે છે કે આપણી હજી એટલી બધી શુદ્ધતા ના હોય અને આપણે એમ કહીએ કે ના ના બરાબર, કે ભગવદ્ ગીતામાં ભાગવતમાં તો લખ્યું છે બધું છોડી દો, બરાબર, હવે તો મને વૈરાગ્ય આવી ગયું છે. પણ અંદર થોડુંક ડોક્યુ કરીને આપણે જોવું પડે કે ખરા અર્થમાં આપણી લાયકાત છે. ના હોય તો જ્યાં હોય ત્યાં, ગૃહસ્થાશ્રમમાં હોય તો ગૃહસ્થાશ્રમમાં રહીને પણ ભક્તિ થઈ શકે, વાનપ્રસ્થમાં હોય તો ત્યાં રહીને ભક્તિ થાય, સંન્યાસ આશ્રમમાં રહીને ભક્તિ થાય, બ્રહ્મચારી આશ્રમમાં રહીને. કોપી કરવાની જરૂર નથી. તમે અંદર ડોક્યુ કરીને જુઓ, નહીતર થઈ જશે એવું કે મિથ્યાચાર છે ને ઉચ્ચે. ભગવાને કીધું મને મિથ્યાચારી ગમતા નથી. કોઈને ગૃહસ્થાશ્રમમાં હોય, હજી કામ વાસના શાંત થતી ન હોય ને એવા લોકો હવે એમ કે નાના હવે તો હું સંસાર છોડીને સંન્યાસ લઈ લઉં. પછી સંન્યાસ લઈને ત્યાં જઈને શું કરશે? જે અહીંયા જે કરતા હતા એ ત્યાં જઈને કરશે, બરાબર. એટલે ભગવાન કે નહીં નહીં, કોપી કરવાની જરૂર નથી. તો આ પ્રમાણે જયારે કોઈ વ્યક્તિ સમજી લે તો એ શું થઈ જાય? તો કે બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા, એ બ્રહ્મભૂત થઈ જાય. એને ખબર પડી જાય કે બ્રહ્મ એટલે શું છે. આત્મ સાક્ષાત્કાર એને ખ્યાલ આવી જાય. દિવ્ય અવસ્થા પ્રાપ્ત કરે તો એ પ્રસન્ન થઈ જાય છે, બરાબર. પછી એ ન સોચતી, એને કોઈ શોક નથી ભૂતકાળનો, ન કાંક્ષતી, એને ભવિષ્યની કોઈ ચિંતા નથી. ન સોચતી ન કાંક્ષતી, એને કોઈ શોક નથી ભૂતકાળનો, એને કોઈ કામના નથી ભવિષ્યકાળની. ન સોચતી ન કાંક્ષતી. અને સમ સર્વેષુ ભૂતેષુ, બધાની અંદર બધાને સમભાવથી જોવે છે. આત્મા લેવલથી બધાને જોવે છે. ભગવાન કે છે મદ ભક્તિ લભતે પરામ. તો એ પરામ જે ભક્તિ છે, પરો ભક્તિની ત્યારે પ્રાપ્ત કરે છે. પરો સર્વશ્રેષ્ઠ જે પદ છે પામે છે, બરાબર. અને છેલ્લે હવે ભગવાન કે છે ભક્ત્યામામ અભિજાનાતિ. પણ આ બધું જાણી કોણ શકે? ભગવાન કે માત્ર ને માત્ર મારા ભક્તો જાણી શકે. કૃષ્ણને કોણ ઓળખી શકે? યોગી, ધ્યાની, હઠયોગી, વેદાંતિઓ, સકામ કર્મી, નિષ્કામ કર્મી? ભગવાન કે ના ના, ભક્ત્યામામ અભિજાનાતિ, માત્ર ભક્તો મને જાણી શકે છે ભક્તિ દ્વારા, બીજો કોઈ રસ્તો નથી. અને એ જ રીતના એ તત્વતઃ મને ડિટેલમાં જાણી શકશે. ડિટેલમાં તત્વો મામ તત્વતો જ્ઞાત્વા, મને જાણી શકશે. અને મેં આપેલી બધી ફિલોસોફીને પણ એ સમજી શકશે, બરાબર. અને વિશતે તદ અંતરમ, અને મારા ધામમાં આવી જશે. ભક્તિ દ્વારા ભગવાનને જાણી શકશું. ભગવાનને જાણશું તો બધી ફિલોસોફી જાણી શકશું. ફિલોસોફી જાણશું તો ભગવત ધામમાં જતા રહેવું. બીજું કઈ કરવાનું નથી. અલ્ટિમેટલી સાર શું છે? ભક્તિ, બરાબર. પણ ભક્તિ કેવી કરવી પડશે? પ્રભુપાદ ઉદાહરણ આપે છે. મધમાખીને મધ જોઈતું હોય તો એને ઢાંકણું ખોલીને અંદર બરાબર જવું પડશે મધની બોટલમાં. ઢાંકણા ઉપર ચાટશે તો મધનો ટેસ્ટ આવશે નહીં, મધ મળશે નહીં. એમ ભક્તિ, ઘણા બધા એમ કે ભક્તિ ભાઈ બહુ ઊંડું ના ઉતરાય હોય ભાઈ, તો ઉપર ચાલુ થોડું ઘણું હોય, ક્લાસ સંભળાય અને બસ, બીજું બહુ ઊંડું ન ઉતરાય. આ તો કે પ્રભુજી
માળા કરવાનું ને એવું બધું બહુ ઊંડું ન ઉતરવાનું હોય. ભગવદ્ ગીતાની બહુ વાંચવાનું અત્યારથી ન પડાય એમાં, બરાબર. તો ભક્તિમાં ઊંડું ઉતરવું પડશે. સમુદ્રમાંથી મોતી શોધવું હોય ને તો મરજીવાને ઊંડી ડાઈવ મારવી પડે. ઊંડી ડાઈવ મારે અંદર, ત્યારે મોતી લઈને આવે. ઉપર ઉપર મોતી ના મળે. ઉપર ઉપર ગમે એટલું તરી લો, મોતી મળશે નહીં. મોતી માટે ઊંડી ડાઈવ મારવી પડશે. ભગવદ્ ગીતામાં ઊંડી ડાઈવ મારવી પડશે. લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4 ભક્તિ શાસ્ત્રી કરવું પડશે, બરાબર. એમ કરતા કરતા આગળ વધીશું ત્યારે આપણને આમાં ઊંડી ડાઈવ, અને પછી ભગવદ્ ગીતાના જ્ઞાન રૂપી મોતી આપણને પ્રાપ્ત થશે. અને ત્યારે આપણી ટિકિટ કન્ફર્મ થશે ભગવત ધામ જવા માટેની. કારણ કે ભગવાનને જાણીશું તો ભગવાનને જે આપેલી ફિલોસોફી જાણીશું તો ભગવત ધામ જઈ શકાશે, બરાબર. તો ભગવાન કહે છે આવી રીતના જે મારો ભક્ત હોય એ તમને એવું લાગે કે બધા કાર્યો કરતો હોય, બરાબર, સર્વ કર્માણી અપી સદા, ભગવાન કહે છે પણ છતાંય મદ વ્યાપાશ્રય એ મારા શરણે રહેલો છે. એટલે ઘણી વખત ઇસ્કોનના ભક્તોને તમે જો તો તમને એવું લાગશે કે અમે કામ કરીએ, અમે જોબ કરીએ છીએ, અને આ પ્રભુજી છે, બરાબર, એ જોબ કરે છે, કામ બિઝનેસ કરે છે, બરાબર, વોટ એવર, પ્રભુજી કે માતાજી, હું એક્ઝામ્પલ આપું છું. ઇસ્કોનની અંદર ઘણા એવા ભક્તો છે કે બહારથી જોઈ તો આપને એવું લાગે કે એ જોબ કરે છે અને આ કામ કરે છે, મારામાં ને એનામાં ફેર શું છે? ભગવાન કે એ બધા કાર્યો મારા માટે છે, સેન્ટરમાં હું છું. મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ, આજે જે આ તમે નીચેનો ફોટો જોવો છો, મારા ગુરુ મહારાજ શરૂઆતમાં જયારે પ્રભુપાદને મળ્યા તો અમેરિકાની અંદર જયારે પ્રચાર પ્રસાર થતો તો મંદિર જે આપણા સેન્ટર બનતા હતા તો આપણી પાસે પૈસા નહોતા, મંદિર ચલાવવા માટે પણ પૈસા નહોતા. લોકો આવે તો એને કંઈક પ્રસાદ આપવો પડે, કંઈક તો જોઈએ ને, થોડું ઘણું ફંડ મંદિર પાસે હોય તો કંઈક ચાલે. તો મારા ગુરુ મહારાજ આખી રાત ટેક્સી ચલાવતા. મારા ગુરુ મહારાજ આખી રાત ત્યાં અમેરિકામાં ટેક્સી ચલાવતા, અને સવારે ટેક્સી ચલાવીને જે કઈ પૈસા આવે ને એ પૈસાનું બધું ગ્રોસરી સ્ટોર માંથી જઈને કરિયાણું લાવે, અને એ પૈસામાંથી જ ભગવાનને ભોગ લાગે. ભગવાન માટે ફૂલ, ભગવાનને ભોગ લગાડવાની વસ્તુ, બરાબર, અને એ પ્રસાદ પછી વૈષ્ણવોને આપવામાં આવે. આવું મારા ગુરુ મહારાજે કેટલાય સમય સુધી કર્યું. અને આ તો ખાલી મારા ગુરુ મહારાજનું એક્ઝામ્પલ આપું. ઇસ્કોનની અંદર બધા જ ભક્તો આ જ રીતના જીવન જીવી રહ્યા છે, આ જ રીતના, બરાબર. કે ભગવાનને સેન્ટર, તમને એવું લાગે, બરાબર, કોઈ બીજો ટેક્સી ડ્રાઈવર હોય તો એને એવું લાગે ને હું ટેક્સી ચલાવું છું ને આ ટેક્સી ચલાવે છે, આમ તેમ કે બહુ મોટા ભક્ત છીએ, કામ તો એ કરે ને આપણે કરીએ, તો પછી કર્મ જ કરવાનું હોય તો આ કર્મ જ કરીએ ને, શું કામ આ બધું પડે? અરે તારા કર્મ કરવામાં ને એના કર્મ કરવામાં ફેર છે ભાઈ. તારા કર્મ કરવામાં તું સેન્ટરમાં છો, એના કર્મ કરવામાં કૃષ્ણ સેન્ટરમાં છે, એના કર્મ કરવામાં ભગવાન સેન્ટરમાં છે. એ ભગવાન માટે કરે છે, આપણે આપણા માટે કરીએ છીએ. આપણે બંધનને, બરાબર, કહેવાય કે પામશું, નહીં પામે, આ ફેર છે, બરાબર. એટલે ભગવાનનો ભક્ત ભગવાન માટે કાર્ય કરતો હોય સદા એ સનાતન અને અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે ભગવાન કહે છે કે જો આવી રીતના તું કામ કરીશ ને, મારામાં તું બધું તારું ચિત્ત રાખીશ, બરાબર, અને બધું કર્મ મારા માટે કરીશ ને, તો ભગવાન કહે છે મચ્ચિત સર્વ દુર્ગાણી, બધા જે દુર્ગ, જે કિલ્લા, જે વિઘ્નો છે ને એમાંથી હું તને બહાર કાઢી નાખીશ. કેવી રીતના? તો કે મત પ્રસાદાત, મારી કૃપાથી તું નીકળી જઈશ. કારણ કે માયાદેવી છે એ મારી અંડરમાં છે, હું એનો અધ્યક્ષ છું. માયાદેવી મારી દાસી છે, તો મારે તને માયામાંથી બહાર કાઢવું બહુ મોટી વાત નથી, બરાબર. જો તું એના માટેની લાયકાત અર્જિત કરવાની કોશિશ કરે તો હું તને કાઢી નાખીશ. મત પ્રસાદાત તરસ્યતી, બરાબર. પણ જો તું આવું નહીં કરે, તારા એ માયામાં જ રહેવું હોય ને તને જો અહીંયા જ મજા આવતી હોય, તો ભગવાન કે તારો વિનાશ થઈ જશે. મારી વાત નહીં સાંભળે તું નષ્ટ થઈ જશે. નષ્ટ થઈ જશે એટલે શું? નષ્ટ થઈ જશે એટલે 84 ના ફેરામાં તું પાછો જતો રહીશ. તને મનુષ્ય જીવન મળ્યું ને, તને ભગવત ધામ અહીંયા મારી પાસે પાછું આવવા માટે તને આ એક ઓપોર્ચ્યુનિટી આપી છે. તું આવું નહીં કરતો તું નષ્ટ થઈ જઈશ, બરાબર. ભાગવતમની અંદર સુંદર મજાની એનોલોજી આપીને સમજાવે છે સુખદેવજી, કે જેમ ગાય ચાલતી હોય ને તો ધૂળમાં એના પગની છાપ પડે ને, એ છાપ જે પડી હોય એમાં થોડું પાણી નાખો તો કેટલું નાનું ખાબોચિયું થાય. તો નાનું બાળક પણ એ ખાબોચિયાને ટપી શકે, માન ચાલતા શીખવું એ ટપી જાય. ભગવાન કે આ સંસારને હું એવો બનાવી દઉં છું, સંસારને કે તમે આરામથી ટપી શકો છો, બહુ અઘરી વાત નથી, બરાબર. ભગવાન આવે છે એના ભક્તોને લેવા માટે, સ્વયં પોતે આવે છે અને આ સંસારના ભવસાગરમાંથી લઈ જાય છે, બરાબર. ભગવાન કે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, હવે તું મનન કર. બહુ જ મહત્વનો શ્લોક છે આ ગુહ્યતમ જ્ઞાન. અત્યાર સુધીનું જે સિક્રેટ ફિલોસોફીસ બધી હતી ભગવાને અર્જુનને આપી દીધી, છેલ્લે રિવાઇન્ડ પણ કરાવી દીધું. ભગવાન કે એક કામ કર, તું મનન કર,
હવે તમે બધાને એકચ્યુઅલી ભગવાન કહે છે, અર્જુનને નથી કહેતા. તમે સમજો, ભગવાન તમને કહે છે કે અત્યાર સુધી મેં કીધું ભગવાન કોણ છે, તમે કોણ છો, અને તમારો ધર્મ શું છે, તમારે ભગવાન સાથેનો સંબંધ ફરીથી એસ્ટાબ્લિશ કઈ રીતના કરવાનો છે. ભગવાને આ બધું સમજાવી દીધું. હવે તમે મનન કરો, બરાબર, અને પછી તમને એવું લાગે કે ના, ભગવદ ગીતાના 18 દિવસમાં જે પ્રભુજીએ જે સમજાવ્યું છે, પ્રભુપાદના પુસ્તકોમાંથી જે કઈ લખ્યું છે, પ્રભુપાદના શબ્દો એ બરાબર છે, તો એ પ્રમાણે જીવન જીવવાનું ચાલુ કરો. બરાબર, માળા કરવાનું ચાલુ કરો, ભોગ લગાડવાનું ચાલુ કરો, ભગવદ ગીતા વાંચવાનું ચાલુ કરો, અને જે કઈ આપણે કર્મ કરીએ છીએ થોડોક એમાંથી સમય કાઢીએ આધ્યાત્મિક ઉન્નતિ માટે. અને એવું લાગે કે ના ના હવે ઠીક છે બધું, આ તો ભગવાન કે ઇટ્સ ઓકે ભાઈ. જો ભગવાન અર્જુનને પણ ફોર્સ કરતા નથી. ભગવાને અર્જુનને એમ કીધું કે અર્જુન યથેચ્છસી તથા કુરુ, અર્જુન તને જે ઠીક લાગે એ કર ભાઈ. 45 મિનિટનો સંવાદ થયો, 700 શ્લોકની આપલે થઈ, તો ભગવાન અર્જુન એમ કહી શકે ને કે અર્જુન હવે હું તને જેમ કહું ને એમ કરજે. પેલા કહેતો તો મને આમ થાય છે ને હું યુદ્ધ નહીં કરું, મારું ગાંડિયું. હવે જો બધું સમજાવી દીધું, કર્મયોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગ, બધો સાર બધું આપી દીધું. હવે ના નો પાડતો યુદ્ધ કરવાની, હવે તારે યુદ્ધ કરવું પડશે. ભગવાન એવું કહી શકતા તને? ભગવાને એવું નથી કીધું. ભગવાને અર્જુન એમ કીધું કે અર્જુન તને ભાઈ ઠીક લાગે, ભગવદ ગીતા સમજાવી દીધી, તને મગજમાં ઉતરે, મનન કર, ચિંતન કર. એકાદ વારમાં ના સમજાય તો બીજી વાર હજી, બરાબર, તું કે તો બીજી વાર ભગવદ ગીતા હજી બોલું. ભગવાન એમ કે છે તમે લેવલ 2 માં આવશો ને ત્યારે હજી આપણે ડિટેલમાં. ભગવાન ત્યાં સુધી અર્જુનને કહે છે અર્જુન બીજી વાર કહું ભગવદ ગીતા આખી, પહેલેથી ચાલુ કરું. ભગવાન આપણને કહે છે તમને લેવલ 1 ના 18 દિવસમાં ના સમજાયું હોય તો બીજી વાર જોઈન કરી દો. આવતી 3 તારીખે પાછો ચાલુ થાય છે. ભગવદ ગીતા 1-2 વારમાં ના સમજાય, 3-4 વારમાં, 5 વારમાં ના સમજાય. 3 ડિસેમ્બરે નવી બેચ ચાલુ થાય છે, તમે લોકો જોઈન કરી દો. બરાબર, ભગવાને આપણને આપેલી આંશિક સ્વતંત્રતા જે છે ને, એમાં ભગવાન દખલગીરી દેતા નથી. ભગવાન ઇન્ટરફિયર નથી કરતા. જેમ અર્જુનને કીધું ને અર્જુન તને ઠીક પડે એમ કર, એમ ભગવાન તમને મને કહે છે. ભગવાને કહી દીધું પૂર્ણ પુરુષોત્તમ હું છું, તમને ઠીક પડે તો એની ભક્તિ કરો, પછી ઠીક પડે તો દેવી દેવતાઓની ભક્તિ કરો, ઠીક પડે ત્યાં શ્રદ્ધા તમે રાખો. બરાબર, સર્વશ્રેષ્ઠ યજ્ઞ છે નામ જપ યજ્ઞ કીધો છે, કરવો હોય તો ઠીક છે, ના કરવો હોય તો ઠીક છે. ભગવાન ફોર્સ કરતા નથી. ઓકે, ત્યારે ભગવાન હવે આખી ભગવદ ગીતાનો સાર રૂપ શ્લોક આપે છે. મન મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. 4 વસ્તુ ભગવાન કે છે કરવાની. મન મના, તારું મન મને આપી દે, મારું ચિંતન કર. મદ ભક્તો, મારો ભક્ત બની જા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આવી રીતના તું કરીશ ને અર્જુન, તો હું તને વચન આપું છું, તું મારો બહુ વાલો મિત્ર છે. ભગવાન આપણને કહે છે કે તમે આવું કરો. બરાબર, અને આખી ભગવદ ગીતા, હવે કોઈ આપણે ચતુશ્લોકી ગીતા તો ભણી ગયા ને, પણ કોઈ એમ કે એક શ્લોકી ભગવદ ગીતા, બરાબર, કોઈ કહે તો એક શ્લોકી ભગવદ ગીતા. બરાબર, તો આ એક તો આ 4 વસ્તુ તમે સમજી લો, મનમના તો મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. હવે કોઈ એક શ્લોકી ભગવદ ગીતા કે ને તો આ એક શ્લોકી ભગવદ ગીતા છે. ચતુશ્લોકી તો 10.8 થી ચાલુ થાય ને, આ એક શ્લોકી છે. બધા જ અલગ અલગ સંપ્રદાયના લોકોએ બરાબર આ સ્વીકાર્યું છે. શું? સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. આને એક શ્લોકી ભગવદ ગીતા કહેવાય. કે આખી ભગવદ ગીતાનો સાર આ છે, બધા જ પ્રકારના ધર્મો નો ત્યાગ કરો. તો આપણને એમ થાય ભગવાન તો ધર્મની સ્થાપના કરવા આવ્યા હતા. ભગવાન કહે છે ધર્મનો ત્યાગ કરો. એને મનોકલ્પિત જે ધર્મ આપણે બનાવ્યા છે ને, જે કૈટવ ધર્મ, ભગવાન કે એનો ત્યાગ કરી દો. સાચો ધર્મ શું છે? જીવે રે સ્વરૂપ હોય કૃષ્ણ ર નિત્ય દાસ. બરાબર, સાચો ધર્મ શું છે? આ છે મારા શરણમાં આવી જા. ભગવાન આ શ્લોકની અંદર ગેરંટી આપે છે, સર્વ પાપમાંથી હું તારો ઉદ્ધાર કરી દઈશ. માં સૂચ, ડરીશ નહીં. ભગવાન પાસે જવાનું છે. શેના માટે જવાનું છે? શરણમાં. શરણમાં એટલે સેવા કરવા માટે. અચ્છા, શરણાગત થવું એટલે શું કરવાનું? શું વસ્તુ કરીએ તો શરણાગત કહેવાય આપણે? તો એ ભગવાને પેલા કહી દીધું. આ જે 4 વસ્તુ છે ને એ શરણાગતિ છે. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આ શરણાગતિ છે. પેલા જ કહી દીધું છે આ 4 વસ્તુ આપણે કરીએ, બરાબર, એ શરણાગતિ છે. આ કરશું તો ભગવાન કહે છે ઉદ્ધાર ઉતારો કરીશ, ડરીશ નહીં, ડોન્ટ વરી. ભગવાન કહે છે ચિંતા કરવાની જરૂર નથી, હું બેઠો છું. ભગવાન કહે છે કે આ જે રહસ્ય અર્જુન અને ભગવાન વચ્ચે જે ચર્ચા થઈ, બરાબર, એ કોઈને કોઈ કહેશે, બતાવશે,
મતલબ કોઈ ભગવદ ગીતાનો પ્રચાર કરશે, કોઈ ભગવદ ગીતાનું દાન કરશે, બરાબર, અને બીજાને ભગવદ ગીતા શીખડાવશે, સમજાવશે, તો ભગવાન કે એમાં કોઈ શંકા નથી કે અંતે મારી પાસે આવશે. શું કામ? ઇસ્કોનની અંદર આટલા બધા ટીચર, બધા અલગ અલગ ડોક્ટર, એન્જિનિયર, બધી માતાજીઓ, ગૃહિણી, બરાબર, ખૂબ બિઝી શેડ્યુલ છે બધાનું, વેરી બિઝી, બરાબર, છતાં એ લોકો સમય કાઢી અને બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય છે, ક્લાસ લઈ રહ્યા છે, અલગ અલગ પ્રવચન આપી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે. વાય? કારણ કે ભગવાને અહીંયા ગેરંટી આપી છે કે આનાથી ઉત્તમ કક્ષાનું બીજું કોઈ દાન નથી કે જે આ ભગવદ ગીતાનું જે પરમ રહસ્ય છે બીજાને કહેશે. તો તમારી પાસે પણ ઓપોર્ચ્યુનિટી છે, બરાબર, કે આ જ્ઞાન બીજાને આપો. એનો મતલબ એવો નહીં કે તમે ટીચર બની જાઓ. બની શકો તો વેલ એન્ડ ગુડ, આપણે ટીચરની જરૂર છે, પણ જરૂર નથી. બધા ટીચર ના બની શકે, બરાબર, બધાને એટલી બોલવાની સ્કિલ ને એવું કદાચ ના હોય, પણ ટીચર બનવું, પ્રચાર કરવો એટલે શું? પ્રચાર કરવો એટલે બધી જ વસ્તુ પ્રચાર છે. મેં તમને આની પહેલા એક વસ્તુ સમજાવી હતી કે ખાલી તિલક કરીને બહાર નીકળીએ ને એ પણ પ્રચાર છે, ધોતી પહેરીને બહાર નીકળીએ એ પણ સનાતન ધર્મનો પ્રચાર છે, હાથમાં માળા લઈને માળા કરતા હોય ને ક્યાંક બેઠા બેઠા, એ પણ પ્રચાર છે, બરાબર. અને બાકી તો વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં તમે લોકો સ્ટેટસ મૂકી દો. હવે તો બહુ ઈઝી છે મોબાઈલના જમાનામાં. તમારા કારણે ઘણા બધા લોકોનું જીવન છે પરિવર્તન થશે. તમે લોકો ટ્રાય કરો. ભગવાનને બહુ પ્રિય છે, બરાબર. એટલા માટે આપણા આચાર્ય, મેં તમને વાત કરી ને, આપણા આચાર્ય ધારે તો વૃંદાવનમાં બેસી શકતા હતા ને, ત્યાં બેઠા બેઠા શાંતિથી જપ કરીને ભક્તિ કરીને ભગવદ્ધામ જાત, પણ એને ખબર છે કે નહીં, ભગવાનને શું પ્રિય છે. કૃષ્ણને પ્રેમ કરવો એટલે શું? પ્રેમની વ્યાખ્યા શું? આની પહેલા મેં વારંવાર કીધું છે, પ્રેમ એટલે શું? કોઈ એમ કે હું કૃષ્ણને પ્રેમ કરું છું, બોલો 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 બોલો, કૃષ્ણને પ્રેમ કરવો એટલે શું? હજી સાદી ભાષામાં કયો, સાદી ભાષામાં, સાદી ભાષામાં. કોણ બોલ્યું? ભગવાનને ગમે એ કરવું. ભગવાનને ગમે એવા કાર્યો કરવા, અન્ય ગમે જીવોને એ. ભગવાન પાસે પહોંચતા કરવા. કૃષ્ણની ઈચ્છા. કૃષ્ણની ઈચ્છાને પોતાની ઈચ્છા બનાવી દેવી ને, કૃષ્ણની સેવા કરવી નહીં, સેવા કરવામાં ઘણું બધું આવતું હોય છે. કૃષ્ણની ઈચ્છાને પોતાની ઈચ્છા બનાવી દેવી એટલે કૃષ્ણને પ્રેમ કરવો. આ સરળ પરિભાષા છે. તમે એમ કહો હું કૃષ્ણને પ્રેમ કરું છું, કેવી રીતના ખબર પડે? કૃષ્ણને તમે પ્રેમ કરો છો તો કૃષ્ણની ઈચ્છા શું છે એ ઈચ્છા તમારે તમારી બનાવવી પડે. અચ્છા, કૃષ્ણની ઈચ્છા શું છે? તો ભગવાન કહે છે કે ભાઈ આ પરમ રહસ્ય બીજા કોઈને બતાવશે ને, આનાથી બીજો કોઈ શ્રેષ્ઠ ભગવદ છે ગીતાનો નહીં. પ્રચાર કરવાની. ભગવદ ગીતા, ભાગવતમનો પ્રચાર પ્રસાર કરવો. અને ભગવાન કહે છે આ જગતમાં એના કરતા કોઈ સેવક મને વધારે પ્રિય હતો નહીં, છે નહીં અને થશે નહીં. તો આ કોની ઈચ્છા છે? સ્વયં ભગવાનની છે. એટલા માટે ઇસ્કોનની ભગવદ ગીતા આખા વિશ્વની અંદર અલગ અલગ બધી જ લેંગ્વેજમાં છે. એ પોર્ટુગીઝ હોય, જર્મન હોય, ફ્રેન્ચ હોય, ડેનિશ હોય, નોર્વેજિયન હોય, સ્વીડિશ હોય, જે લેંગ્વેજમાં માંગો એ લેંગ્વેજમાં ભગવદ ગીતા મળે. ઉર્દુમાં માંગો તો ઉર્દુમાં મળે, અરબીમાં માંગો તો અરબીમાં મળે, બરાબર. પાકિસ્તાનમાં જઈને લોકો ભગવદ ગીતા ઉર્દુમાં આપણી વાંચે છે. શું કામ? કારણ કે ભગવાને કીધું છે આનાથી વધારે મને કોઈ પ્રિય છે જ નહીં ભગવદ ગીતાનો પ્રચારથી. સમજ્યા? કૃષ્ણને પ્રેમ કરવો એટલે શું? કૃષ્ણની ઈચ્છાને આપણી ઈચ્છા બનાવી દેવી, એને કહેવાય કૃષ્ણને પ્રેમ કર્યો. સિમ્પલ વસ્તુ છે, બરાબર. અને ભગવાન કહે છે હું જાહેર કરું છું, જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે, બુદ્ધિથી મારી પૂજા કરે છે. ભગવદ ગીતાને ખાલી મંદિરમાં રાખીને દીવાબત્તી કરવાના નથી, આને વાંચવાની છે, બરાબર. આનું અધ્યયન કરવાનું છે, એને ભગવાને પૂજા કીધી છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક દ્વેષ રહિત થઈને આ સાંભળે છે, સાંભળવાથી, જો ખાલી સાંભળવાનું ફલશ્રુતિ આપે છે. ખાલી સાંભળો તમે આવીને, પણ કેવી રીતના? કૃષ્ણમાં શ્રદ્ધા હોવી જોઈએ, કૃષ્ણ પ્રત્યે દ્વેષ ના હોવો જોઈએ. તો ભગવાન કે ખાલી સાંભળવાથી હું એને પાપમાંથી મુક્ત કરી દઉં છું. કોઈ વ્યક્તિ ભગવદ ગીતા સાંભળે ને તોય ધીમે ધીમે બધા પાપમાંથી મુક્ત થઈ જાય. અને ઉપરના લોક તો ખાલી ભગવદ ગીતા સાંભળવાથી મળે. એના માટે કઈ મોંઘાદાટ યજ્ઞ કરવાની જરૂર નથી, સકામ કર્મ કરવાની જરૂર નથી, મોટા દાન પુણ્ય કરવાની જરૂર નથી. માત્ર ભગવદ ગીતાને સાંભળવાથી શુભાન લોકાન પ્રાપ્નું, શુભ લોકો જ્યાં રહે છે, મતલબ ઉપરના લોકો, સ્વર્ગ આદિ ગ્રહો તો ભગવાન કે ખાલી ભગવદ ગીતા સાંભળીને મળી જાય. એના માટે અલગ પ્રયત્ન કરવાની જરૂર નથી. મોટી વાત છે ભગવદ ધામ જવું, બરાબર. એટલે કોઈને સ્વર્ગમાં જવું હોય ખાલી આવીને ભગવદ ગીતા સાંભળે ને, શ્રદ્ધાપૂર્વક ને દ્વેષ રહિત થઈને, એ લોકો સ્વર્ગમાં જતા રહે. એટલે અર્જુન કહે છે હવે છેલ્લે કે હે કૃષ્ણ, હે અચ્યુત,
નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધ્વા, કે હવે મારો મોહ દૂર થઈ ગયો છે. અર્જુનનો મોહ દૂર થઈ ગયો. શું તમારો મોહ દૂર થઈ ગયો છે? નથી થયો ને. અર્જુનનો મોહ દૂર થઈ ગયો. અર્જુનને ખબર પડી ગઈ કે હું કોણ છું, મારે શું કરવાનું છે. કૃષ્ણ બોલો, કોને મારવાના છે? સામે ગુરુ દ્રોણ હોય તોય ભલે, સામે ભીષ્મદેવ હોય તોય ભલે. તમારી પ્રસન્નતા શેમાં છે? બધાને મારી નાખું, તમે પ્રસન્ન થશો? ભગવાન કે હા, મારી નાખ. બસ આ ભક્તિ છે. કૃષ્ણએ કીધું એ કરવાનું છે. સિમ્પલ. કૃષ્ણની ઈચ્છા ને આપણી ઈચ્છા બનાવી ભક્તિ છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી યાદ આવી ગઈ છે. શું? તો કે જીવેર સ્વરૂપ કૃષ્ણ નિત્યદાસ. અને હવે મને કોઈ શંકા નથી. હવે હું દ્રઢ છું. તમે જેમ કહો, કરીશે વચનમ તવ, તમે જેમ કહો એમ કરવા માટે તૈયાર છું. બરાબર. આ રીતના 45 મિનિટ અર્જુન અને કૃષ્ણ વચ્ચેનો સંવાદ, અને અર્જુન હવે એનું ગાંડીવ ધનુષ્ય લઈને રેડી થઈ ગયા છે. બરાબર. પેલા અર્જુન કદાચ યુદ્ધ કરે, બરાબર, પણ તો પોતાના માટે કરે. અને હવે યુદ્ધ કરે છે તો ભગવાન માટે કરે છે. બહારથી જોવો તો બે સેમ વસ્તુ જ લાગે. અર્જુન યુદ્ધ કરે છે ને બીજા બધાને મારી નાખે છે. કૃષ્ણ પાછળ ઊભા છે. બરાબર. ભગવદ ગીતાના જ્ઞાન પેલા કદાચ અર્જુન વિષાદમાં ના પડ્યા હોત અને યુદ્ધ કર્યું હોત તો સેમ લાગે. અર્જુનને વિષાદમાં મૂક્યા, ભગવદ ગીતા આપીને હવે અર્જુન યુદ્ધ કરશે. બહારથી પિક્ચર સેમ લાગે. અર્જુન યુદ્ધ કરશે, બધાના પર કે નરસંહાર કરશે, પણ બેમાં ખૂબ ફેર છે. એક જે અર્જુન પોતાની પ્રસન્નતા માટે કરવાની વાત હતી ને, એટલે અર્જુનને ચિંતા હતી, મારા દાદા, મારા ગુરુ કેવી રીતના મારીશ. હવે તો કે હવે કૃષ્ણની પ્રસન્નતા માટે છે. બરાબર. બહારથી દેખાય બધું સેમ, એવી રીતના ભૌતિક જગતમાં છે. ભક્તોના કાર્ય અને સામાન્ય ભૌતિક લોકોના કાર્યો ઘણીવાર બહારથી આપણને સેમ લાગે, પણ એ સેમ નથી. બે જુદા જુદા છે, કારણ કે બેની ગતિ જુદી જુદી છે. ત્યારે સંજય છેલ્લે છેલ્લે હવે ધૃતરાષ્ટ્રને કહે છે કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને વચ્ચેનો, બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. સંજય કહે છે સંદેશ એટલો બધો અદ્ભુત હતો કે મારા શરીરે રોમાંચ થાય છે. એના રૂવાટા ઉભા થઈ જાય છે સંજયને. આપણને આવું થાય છે ભગવદ ગીતા સાંભળીને? આપણને નથી થતું. આપણને થિયેટરમાં મૂવી જોવા જાય ત્યારે થાય. બરાબર. આપણે ભગવદ ગીતામાં નથી એવું થતું. ભગવાનના ભક્તોને થાય. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતું. અહીંયા વ્યાસદેવની કૃપાથી એટલે સંજય એના ગુરુ મહારાજ વ્યાસદેવને આભાર પ્રગટ કરે છે કે થેન્ક યુ, તમે મને દિવ્ય દ્રષ્ટિ આપી તો આ વસ્તુ હું જોઈ શક્યો. કેવી રીતના જોઈ શકીશ? બરાબર. અનુગ્રહ, આભાર પ્રગટ કરવો બહુ જરૂરી છે. બરાબર. આપણે પણ આ તબક્કે આપણે આભાર પ્રગટ કરવો જોઈએ. હિઝ ગ્રેસ નામાનિષ્ઠા પ્રભુજીનો, કે એના થકી આપણને આ ઘેર બેઠા ભગવદ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. એ પણ ફ્રીમાં, ઓનલાઈન, ક્યાંય જવાની જરૂર નથી. ખાલી ઇન્ટરનેટનું એક રિચાર્જ કરાવી લો અને બસ ભગવદ ગીતાનું જ્ઞાન લઈ લો. કેટલું સરળ કરી દીધું છે આપણને. રોજ સવારે આવો, મંગલા આરતી કરો, દર્શન કરો, જપા કરો, આવીને બધા સાથે મળીને માળા કરીએ. ખાલી એક પ્રસાદ પૂરતું બાકી રહે છે. બાકી મોર્નિંગ પ્રોગ્રામ આખે આખો આપણે ફ્રીમાં કવર કરીએ છીએ ઝૂમ ઉપર. બરાબર ને? નરસિંહ આરતી, તુલસી આરતી થી લઈને ખાલી પ્રસાદ પૂરતું એક બાકી રહી, તમે ઘરે બનાવીને ખાઈ લો એટલે મોર્નિંગ પ્રોગ્રામ આખો પૂરો થઈ જાય. હા, સાધુ સંઘ જરૂરી છે. લોકલ ટેમ્પલમાં જવું જરૂરી છે. લોકલ વૈષ્ણવો સાથેનો સંઘ ખૂબ જરૂરી છે. ઓનલાઈન સાથે સાથે આ એટલું જ મહત્વનું છે, કરવું જોઈએ. બરાબર. એટલે કાંઈ નથી કરતા એના માટે તો આ ઘણું બધું છે ને. બરાબર. મંદિરે કોઈ દી જાતા નથી, માળા કોઈ દી કરતા નથી, ભગવદ ગીતા કોઈ દી વાંચી નથી, એના માટે તો બહુ મોટું છે. પરિવર્તન અહીંથી જ ચાલુ થાય. કેટલા બધા એવા ભક્તો છે, ઇન્ક્લુડિંગ મી. હું ઓનલાઈન માધ્યમથી જ આવ્યો છું. ભલે હજી ભક્ત બન્યો નથી, પણ જે કઈ થોડું ઘણું બરાબર જીવનમાં પરિવર્તન આવ્યું, માત્ર નામનિષ્ઠા પ્રભુની કૃપા છે. હું કોઈ દી કોઈ લોકલ મંદિરે ગયો નથી. ઓનલાઈન ની લિંક મળી ફેસબુકમાં, અને આજે જે કઈ થોડું ઘણું આપણે કઈ ભગવાનની પ્રસન્નતા માટે કાર્ય કરી શકીએ, થોડું ઘણું કદાચ જીવનમાં કઈ પરિવર્તન આવ્યું, બસ. બરાબર ને? તો ઓનલાઈન એટલી શરૂઆત તો થઈ. પછી ભલે હવે લોકલ ટેમ્પલમાં જઈએ છીએ અને સંઘ કરીએ છીએ, સેકન્ડરી વસ્તુ છે. શરૂઆત તો થઈ. કૃપા હિઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુની કૃપા, મારા ગુરુ મહારાજ હિઝોલીને જય પતાકા સ્વામીજી મહારાજની, એમની કૃપા થકી આ જ્ઞાન આપણને પ્રાપ્ત થયું છે. તો ખૂબ ખૂબ આભાર હૃદયપૂર્વક આપણે પ્રગટ કરવો જોઈએ. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું. સંજય વારંવાર યાદ કરે છે. પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું દરેક વખતે. બરાબર. વારંવાર. એટલે અહીં ઘણા બધા છે. લેવલ 1 એક વાર કરે, 2 વાર કરે, 3 વાર કરે, 4 વાર કરે. દરેક વખતે કંઈક નવું લઈને જાય. અને છેલ્લા શ્લોકની અંદર સંજય કહે છે, યત્ર યોગેશ્વર કૃષ્ણો
યત્ર પાર્થો ધનુર્ધર, કે જ્યાં અર્જુન જેવો ધનુર્ધર હોય, ભક્ત હોય, જ્યાં ભગવાન કૃષ્ણનો ભક્ત હોય, કેવો અર્જુન જેવો ભક્ત હોય, અને જ્યાં સ્વયં એના ભગવાન કૃષ્ણ હોય, અર્જુન જેવો ભક્ત હોય, કૃષ્ણ જેવા ભગવાન હોય, ત્યાં તત્ર શ્રી, શ્રી એટલે ઐશ્વર્ય, શ્રી એટલે ભગવાનની શક્તિ, બરાબર. વિજય હંમેશા, ભૂતિ, ભૂતિ એટલે ઓલો શબ્દ યાદ આવે ને, વિભૂતિ, વિભૂતિ એવું, વિશિષ્ટ શક્તિ, વિભૂતિ, ભૂતિ અસાધારણ શક્તિ, બરાબર. અને નીતિ ત્યાં હંમેશા રહેશે, તો બીજે ક્યાંય જવાની જરૂર નથી, બરાબર. ખાલી કૃષ્ણના ભક્ત બની જાય તો ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ અને નીતિ બધું ત્યાં રહેશે, બરાબર. તો જીવનમાં કૃષ્ણ સાથે હશે તો જીવન જીતી જઈશું. આવા હજારો લાખો એક્ઝામ્પલ છે, શાસ્ત્ર આનાથી ભરેલું છે, વૈષ્ણવોથી, બરાબર, કૃષ્ણના ભક્તોથી, બરાબર. તો ભગવદ ગીતાના મુખ્ય સંદેશાઓ છે કે આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ, સર્વોપરી ભગવાન શ્રી કૃષ્ણ છે, અને આપણે એની સેવામાં લાગવું જોઈએ, કારણ કે આપણો ઓરિજિનલ ધર્મ એ છે ભક્તિમય સેવા, બરાબર. તો ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, અને વધુમાં વધુ ચેન્ટિંગ કરો, જપ કરો, બરાબર. આ સાથે આ 18મો અધ્યાય અને આ બેચ અહીંયા પૂર્ણ થઈ. કદાચ 18 દિવસમાં મારા શબ્દો દ્વારા કોઈની લાગણીને કંઈ ઠેસ પહોંચી હોય તો એક નાનું બાળક સમજી અને ક્ષમા કરજો, કારણ કે પ્રયત્ન કરી રહ્યા છીએ, એવા કોઈ આપણે વિદ્વાન તો છીએ નહીં, બરાબર. કૃષ્ણને પ્રસન્ન કરવાની થોડી નાની આપણે કોશિશ કરી રહ્યા છીએ, અને હું વારંવાર કહું કે ભાઈ મને એટલું બધું આવડતું નથી, આપણે ટ્રાય કરીએ છીએ, પ્રભુપાદને વાંચીએ છીએ, થોડું એમાંથી સમજીએ છીએ, ક્યારેક શબ્દ આગા પાછા થાય, વાક્ય આગા પાછા થાય, તમે લોકો વચ્ચે એમાં કરેક્શન કરી શકો, હું તમને વારંવાર છૂટે આપું છું. તો કોઈનું લાગણી દુભાઈ હોય તો મને ક્ષમા કરજો, બરાબર. જય ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવાજકાચાર્ય અષ્ટોત્તર સત શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ કી. ISKCON BBT founder Acharya His Divine Grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada की जय. ओम विष्णुपाद परमहंस परिवाजकाचार्य अष्टोत्तर सत श्री श्रीमद भक्ति सिद्धांत सरस्वती गोस्वामी प्रभुपाद ठाकुर महाराज की जय. गुरुदास बाबा जी महाराज की, सच्चिदानंद भक्ति ठाकुर महाशय की, वैष्णव जगन्नाथ दास बाबा जी महाराज की जय. श्री जीव गोपाल भट्टदास रघुनाथ सट गोस्वामी प्रभु की जय. अनंत कोटि वैष्णव वृंद की जय. आचार्य श्री हरिदास ठाकुर की जय. प्रेम से कहो जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद के जय. श्री राधा कृष्ण गो गोपीनाथ श्याम कुंड राधा कुंड गिरि गोवर्धन महाराज की जय. राजभूमि वृंदावन धाम की जय. कृष्ण जन्मभूमि मथुरा धाम की जय. धाम नवदीप मायापुर धाम की जय. क्षेत्र जगन्नाथपुरी धाम की जय. स्थली द्वारिकापुरी धाम की अयोध्यापुरी धाम की माई, यमुना माई, गोमती माई, सरयू माई, सरस्वती माई की जय. भक्ति देवी श्री तुलसी महारानी की जय. पावन श्री हरे कृष्ण महामंत्र की जय. युग युग धर्म हरिनाम संकीर्तन की जय. श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत रामायण महाभारत की प्रभुपाद ट्रांसेंडेंटल बुक डिस्ट्रीब्यूशन की जय. गौर प्रेमानंदे हरे कृष्ण. हरे थैंक यू, धन्यवाद. हरे कृष्ण प्रभु जी, हरे